નમસ્કાર દર્શક મિત્રો, ડીડી ગિરનારની આજની વિશેષ ચર્ચામાં હું હેમાંગિની પાટીલ આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. તેઓ આજે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે ગ્લોબલ આયુષ ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ઇનોવેશન સમિટનું ઉદ્ઘાટન કરવાના છે. તેઓ વિવિધ ફાર્મા કંપનીઓ, ઇન્ડસ્ટ્રીઝ, ઔષધીય પાકનું વાવેતર કરતા ખેડૂતો સાથે પણ ચર્ચા કરવાના છે. ઉપરાંત તેમના બીજા કાર્યક્રમની વાત કરીએ તો તેઓ આજે દાહોદને 22,000 કરોડના વિકાસ કામોની પણ ભેટ આપવાના છે. આ વિશે વિશેષ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર અજય નાયક. અજયભાઈ, આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. અજયભાઈ, સૌથી પહેલાં તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે રીતે ગુજરાતનો આખો પ્રવાસ છે, આપ આ પ્રવાસને કઈ રીતે જોઈ રહ્યા છો? મને એવું લાગે છે કે વડાપ્રધાનનું વતન છે. બીજું, આ વર્ષના અંત સુધીમાં ચૂંટણી પણ આવી રહી છે અને ખાસ કરીને છેલ્લા 2 દિવસથી તમે જોશો કે જામનગરમાં ગઈકાલે જે હુના ડાયરેક્ટર જનરલની હાજરીમાં થયું અને અત્યારે મહાત્મા ગાંધી મંદિર ખાતે જે થવાનું છે એમાં ગુજરાત માટે ઘણી બધી તકો રહેલી છે. છેલ્લા 2 વર્ષથી આખું વિશ્વ કોરોનાથી પીડાઈ રહ્યું છે અને અત્યારે પણ પીડાઈ રહ્યું છે. એ સંપૂર્ણ હજુ પત્યો નથી. પણ એ મહામારીમાં આપણે જોયું હશે કે ટ્રેડિશનલ દવાઓએ બહુ મોટો ભાગ ભજવ્યો છે. એલોપેથી દવા મને એવું લાગે છે કે એ તમને એક ટાઈમ બિંગ અથવા તો ટૂંકા ગાળા માટે તમને રાહત આપી શકે, પણ જો લાંબા ગાળાની રાહત આપણે જોઈતી હોય એક સસ્ટેનેબલ, તો એવું લાગે છે કે આપણી જે ટ્રેડિશનલ દવાઓ હતી અથવા જે ઔષધિઓ હતી એ જ આપણને વધારે કામ લાગે એવું છે. ને આપણે ત્યાં તો ચરક ઋષિ થઈ ગયા, ઉપરાંત જંડુ ભટ્ટ પોતે જામનગરના હતા ને ને બીજું કે આ બધી જે ટ્રેડિશનલ દવાઓ છે એ કોરોનામાં લોકોએ જાતે અનુભવી, એમને લોકોને વિશ્વાસ બેઠો. માત્ર ભારતમાં નહીં, વિશ્વમાં પણ એનું ચલણ વધી ગયું છે. હુના ડાયરેક્ટર જનરલ પણ જો જામનગર આવતા હોય તો એના પરથી જ આપણને ખ્યાલ આવે છે કે આ કેટલું મહત્ત્વનું પગલું છે. અને જામનગરમાં જે ગઈકાલે સેન્ટરનું ભૂમિપૂજન થયું અથવા તો મહાત્મા મંદિર ખાતે અત્યારે જે ઇન્વેસ્ટમેન્ટ સમિટ થઈ જવા રહી છે એનો સીધો ફાયદો ગુજરાતને બહુ મોટા પ્રમાણમાં થશે અને આગળ જતાં વિશ્વ ફલક પર પણ ભારતને મોટો ફાયદો થશે. બિલકુલ. અજયભાઈ, ઇનોવેશન અને ઇન્વેસ્ટમેન્ટ એને લઈને શું કહેવું છે આપને? ગુજરાત આપ જોશો કે સામાન્ય રીતે કૃષિ પ્રધાન રાજ્ય છે જી, ને આપણે ત્યાં કૃષિમાં ખેડૂતો અવનવી પદ્ધતિથી ખેતી કરે છે. ઔષધિ માટે, એટલે આપણી જે ટ્રેડિશનલ ઔષધિ માટે જે જડીબુટ્ટીઓ જોઈતી હોય એ ખેડૂતોને જન્મજાત એનું નોલેજ હોય છે. બીજું કે આપણે અહીંયા ગુજરાતની જે જમીન છે એ જમીન પણ આ બધી ઔષધિ મૂળિયા એ બધાને ઉપયોગી થાય એવી છે. એને કારણે ગુજરાતના ખેડૂતોને ને ગુજરાતના ખેડૂતોની સાથે એમાં મૂડીરોકાણ કરનારા જોડાય તો સ્વાભાવિક છે કે ખેડૂતોને પણ ફાયદો થશે, રોકાણકારને તો ફાયદો થશે જ, પણ છેલ્લે જે છેવાડાના આપણે એટલે કે આમાં છેવાડાના દર્દીઓ છે તો દર્દીઓને પણ મોટો ફાયદો થવાનો છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને મહેસાણા એટલે ઉત્તર ગુજરાતમાં તમે જુઓ કે આ પ્રકારની જે ઔષધિઓ છે એનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, એનો મોટો પાક લેવાય છે ને એ જડીબુટ્ટીઓ આખા વિશ્વમાં પહોંચે છે. એટલે રોકાણ અને ઇનોવેશન જો આવે, ખેડૂતોનું કેવું છે કે નાનો ખેડૂત હોય તો એ કદાચ પોતાની રીતે સંશોધન ના કરી શકે કારણ કે એને ઘણા બધા ટાંચા સાધનો છે, એની પાસે પૈસા નથી, બીજું કે જમીન નાની છે. તો એવા તબક્કે જો ખેડૂતની સાથે આ રીતે જો ટેકનોલોજી જોડાય, ઇનોવેશન જોડાય તો મને એવું લાગે છે કે ખેડૂતોને બહુ મોટો ફાયદો થશે અને આપણે જે ખેડૂતોને આવક બમણી કરવાની વાત કરીએ છીએ એ પણ ત્યારે જ શક્ય બને કે જ્યારે આ પ્રકારનું ઇનોવેશન અપનાવવામાં આવે. બિલકુલ. એટલે કહી શકાય કે એક આજે વિશ્વ પટલ પર ભારતીય પારંપરિક ચિકિત્સા પદ્ધતિની એક નવા યુગની શરૂઆત થશે. બિલકુલ. એ વિશે આપનું શું કહેવું છે? મેં પહેલાં પણ કીધું એમ કે ભારત તો પહેલેથી સદીઓથી જેને કહેવાય કે આયુર્વેદ ઔષધિ માટે જાણીતું છે. જી. બ્રિટિશરો જ્યારે ભારતમાં આવ્યા એ વખતે એ લોકોને કોઈ મસાલા તેજાનાનો કોઈ ખ્યાલ જ નહોતો. એ લોકો ભારતમાં આવ્યા પછી એમને ખ્યાલ આવ્યો કે, ને બીજું કે તમે જો કે આપણા ઘરગથ્થુ જે મસાલા છે, તેજાના છે એ એવા છે કે દરેક રીતે આપણને રોજબરોજના સામાન્ય દર્દમાં પણ ઉપયોગી થાય એવું છે. હળદર હોય કે મીઠું હોય કે સામાન્ય ચીજ વસ્તુ પણ. એટલે આ બધી વસ્તુને કારણે ગુજરાતના ખેડૂતો અને ખાસ કરીને તબીબો એની સાથે જોડાય. આપણે પહેલાં જે વાત કરી કે ખેડૂતો, ટેકનોલોજી, ઇનોવેશન ને એની સાથે પછી તબીબો જોડાય, એટલે આખી મેડિકલ ફ્રેટર્નિટી જોડાય તો એનો પણ મોટો ફાયદો થવાનો છે. અને બીજું કે એલોપેથી ડૉક્ટરો પણ હવે ધીમે ધીમે આ જે ટ્રેડિશનલ ઉપચાર પદ્ધતિ છે
એને સ્વીકાર કરતા થયા છે. જી. પહેલાં એવું હતું કે મેડિકલ ફ્રેટર્નિટીમાં પણ આ બે માટે બહુ પૂર્વગ્રહ હતો, અણગમો હતો, પણ ધીમે ધીમે એ પણ હવે ઓછો થવા માંડ્યો છે અને બંને એકબીજાનું સંકલન કરીને જો આગળ વધે તો તબીબી ક્ષેત્રે પણ મને એવું લાગે છે કે ઘણી પ્રગતિ થઈ શકે એવું છે. જી બિલકુલ અજયભાઈ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આપણે અગાઉના 2 દિવસના પ્રવાસની જો વાત કરીએ તો તેમાં શિક્ષણ છે, મેડિસિન છે, ચિકિત્સા પદ્ધતિ, વિકાસ, દરેક એક મહત્ત્વના મુદ્દાઓ રહેલા છે. ગઈકાલના આપણે જો વાત કરીએ તેમને તો આત્મનિર્ભર ભારતને લઈને તેમને એક સશક્ત ગ્રામીણ અર્થતંત્ર બહુ જરૂરી છે તે વાત તેમણે કહી. એને લઈને શું કહેશો આપ? તમે જુઓ કે વડાપ્રધાને એમના 3 દિવસના કાર્યક્રમમાં એવા ક્ષેત્રો પકડ્યા છે કે જે સામાન્ય માણસને સીધા અસર કરે એવા છે. પહેલા દિવસે એમણે શિક્ષણ અંગે કમાન્ડ સેન્ટરની મુલાકાત લીધી, વિદ્યાર્થીઓ શિક્ષકો સાથે સંવાદ કર્યો. બીજા દિવસે બનાસકાંઠામાં જે પશુપાલકને ખાસ કરીને જે મહિલાઓ છે એમની સાથે સીધો સંવાદ કર્યો. સાંજે જામનગરમાં ટ્રેડિશનલ જે મેડિકલ પદ્ધતિ છે એની સાથે મુલાકાત કરી અને આજે હવે આજે આયુષનું ઇનોવેશન સમિટ થવા જઈ રહી છે ને પછી દિવસના બપોર પછીના ભાગે દાહોદમાં આદિવાસી સંમેલન કરી રહ્યા છે. એટલે સમાજનો જેને કહેવાય કે છેવાડાનો વર્ગ, મહિલાઓ, વિદ્યાર્થીઓ, આદિવાસીઓ એ બધાને એમણે સાંકળી લીધા છે એમના આ પ્રવાસ દરમિયાન. અને એનાથી મોટો ફાયદો શું થશે કે આપણે ત્યાં શિક્ષણનું માળખું તો ગોઠવાયેલું છે. એમણે જે વિદ્યા સમીક્ષા કેન્દ્રનું નવું નામકરણ કર્યું એ સ્વાભાવિક છે કે એનું હવે અસર આપણને જોવા મળશે. શિક્ષકો પણ એ રીતે તૈયાર થશે અને બીજું વિદ્યાર્થીઓને ટેકનોલોજીનો સીધો લાભ મળશે. આપણે હમણાં જે વાત કરી કે મહિલા સશક્તિકરણ, તો ઉત્તર ગુજરાત અને એની પહેલાં મધ્ય ગુજરાત ખેડામાં આપણે જે શીત ક્રાંતિનો અનુભવ કર્યો ને પછી છેવટે આખું બનાસકાંઠામાં લઈ ગયા, કારણ કે બનાસકાંઠા એવો વિસ્તાર છે કે જ્યાં પાણીની બિલકુલ અછત હોય છે લગભગ 12 માસ. હવે એવા ન પાણીયા વિસ્તારમાં વડાપ્રધાને ત્યાંના ખેડૂતોને ખાસ કરીને મહિલાઓને એવા ઉપાય બતાવ્યા કે જેને કારણે મહિલાઓ પોતે, ગઈકાલે જ અમે એક કિસ્સો આજે પ્રસિદ્ધ થયો છે કે કેટલાક પશુપાલકો મધ ઉત્પાદન કરે છે ને એ લોકો તો વર્ષે 40 લાખ સુધીનું મધ ઉત્પાદન કરે છે. એટલે કહેવાનો મતલબ કે માત્ર દૂધ ઉત્પાદન નહીં, મધ ઉત્પાદન એ ઉપરાંત ગઈકાલે જે એમણે પોટેટો પ્રોસેસિંગ પ્લાન્ટનું ઉત્પાદન કર્યું, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. હવે બટાકાને તમે જ્યાં સુધી એમાં વેલ્યુ એડિશન ના કરો ત્યાં સુધી ખેડૂતોને એનો પૂરતો ભાવ મળે નહીં. તો એના માટે એમણે શું કર્યું, બનાસ ડેરી મારફતે આ પ્લાન્ટ શરૂ કરાવીને બટાકાની જે વેલ્યુ એડેડ ઉત્પાદનો છે, ટિક્કી છે કે ચિપ્સ છે, એ પ્રમાણે એટલે ટૂંકમાં ખેડૂતોના હાથમાં વધુને વધુ પૈસો પહોંચે એ પ્રકારનો એમનો પ્રયાસ છે. આજે પણ બપોરના ભાગે જે આદિવાસી સંમેલન કરવા જઈ રહ્યા છે, તમે જુઓ કે દાહોદ પંચમહાલનો આખો વિસ્તાર છે અને પછી ઉપર જતાં મધ્યપ્રદેશના આદિવાસી વિસ્તારને પણ મળે છે. તો ત્યાં પણ આદિવાસી વિસ્તારના લોકોને લાભ મળે, જે વિકાસની ગતિ ભારતે પકડી છે એનો સીધો લાભ મળે, એના માટે એમના પ્રયત્નો છે. અને મને એવું લાગે છે કે આપને જો કદાચ ખ્યાલ હોય તો 2 દિવસ પહેલાં વિશ્વ બેંકનો એક અહેવાલ પ્રસિદ્ધ થયો છે. એમાં એવું આવ્યું છે કે ભારતમાં છેલ્લા 8 વર્ષમાં ગરીબીમાં 12.8% ઘટાડો થયો છે. જી બિલકુલ. તો આ બધું કેમ શક્ય બન્યું? સરકારની જે યોજનાઓ ચાલી રહી છે એને કારણે આ બધું શક્ય બન્યું છે. અને જો વિશ્વ બેંક જેવી સંસ્થાઓ આપણને અહેવાલ, આ રિપોર્ટ પ્રસિદ્ધ કરતી હોય તો એના માટે તો આપણને કોઈ શંકાનું કારણ હોય જ ના શકે. બિલકુલ. તમે જે રીતે મહિલાઓની વાત કરી, જ્યારે આપણે પશુપાલનના વ્યવસાયની વાત કરતા હોઈએ છીએ ત્યારે સીધી રીતે મહિલાઓ તેની સાથે જોડાયેલી રહે છે. ઉપરાંત કાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોમ્યુનિટી રેડિયોનું પણ લોકાર્પણ કર્યું. તે રેડિયોને, તે કોમ્યુનિટી રેડિયોને અગર મહિલાઓ સાથે જોડવો હોય તો તે વિશે આપનું શું મંતવ્ય છે? બનાસ રેડિયો જે ગઈકાલે વડાપ્રધાને લોકાર્પણ કર્યું, એનો હેતુ લગભગ 1700 ગામડાના 5 લાખ જેટલા ખેડૂતોને જોડવાનો છે. બિલકુલ. ને એવું નથી કે રેડિયો, આપણે ત્યાં એક માન્યતા એવી છે કે રેડિયો એટલે મનોરંજનનું સાધન, પણ હકીકતમાં આ પ્રકારનો કોમ્યુનિટી રેડિયો જે છે એ સંવાદના બહુ મોટા સાધન છે. ખેડૂતો જ્યાં ફિલ્ડમાં કામ કરતા હોય ત્યાં એમને પાકમાં, પશુપાલનમાં, દૂધ ઉત્પાદનમાં કંઈ પણ તકલીફ પડતી હોય, એમને કોઈ સમસ્યા હોય, પ્રશ્નો હોય, તો એનો પણ એ લોકો આ રેડિયો મારફતે ઉકેલ લાવી શકે એમ છે. એટલે મને એવું લાગે છે કે રેડિયોની ભૂમિકા જે છે એ આખી એક કોમ્યુનિટી ડેવલપમેન્ટની છે અને સંવાદને કારણે
અત્યારે જે ખેડૂત મૂંઝાતો હોય છે એને પણ એનો ઉકેલ મળી જશે. ઉપરાંત રેડિયો પર જે ટેકનિકલ એક્સપર્ટ્સ આવશે એમને જે ગાઈડ કરશે એને કારણે એવું બને કે ખેડૂતો અત્યારે જે એમનું ઉત્પાદન લઈ રહ્યા છે એમાં એમને વધુ ફાયદો થઈ શકે. ઉપરાંત આવક એમને જે થાય છે તો આવકનું એમના જ ફિલ્ડમાં વધુ સારી રીતે રોકાણ ક્યાં કરવું કે જેથી કરીને આપણે વધારે મુબલક ઉત્પાદન થઈ શકે. તો મને લાગે છે કે રેડિયો દ્વારા એનો પણ પ્રયાસ કરવામાં આવશે. એટલે એક રીતે રેડિયોનું જે કાલે લોકાર્પણ થયું છે એ પણ બનાસકાંઠાના ખેડૂતો માટે બહુ મોટી એક સેવા ગણાશે. જી બિલકુલ. જ્યારે આજે બનાસ ડેરીના બીજા પ્લાન્ટનું કાલે ભૂમિપૂજન કરવામાં આવ્યું, પશુપાલકો, ખેતી, રોજગારી જેવા મુદ્દાઓને લઈને આપ શું કહેશો? અને જે શ્વેત ક્રાંતિની આપણે વાત કરીએ છીએ બનાસમાં, તેને લઈને આપ શું કહેશો? ગઈકાલે વડાપ્રધાને જે વાત કરી આત્મનિર્ભરતાની, જી, તો મને એવું લાગે છે કે મહિલા સશક્તિકરણ અને પશુપાલનનો વ્યવસાય પોતે જ એક પ્રકારે તમે જુઓ ને તો આત્મનિર્ભરતાનો ઉત્તમ નમૂનો છે. બિલકુલ. ને આપણે એ વસ્તુ મધ્ય ગુજરાતમાં અગાઉ અનુભવ કરી ચૂક્યા છીએ. ડૉક્ટર કુરિયનના સમયથી અને ત્રિભુવનદાસ પટેલે જ્યારે પહેલી અમૂલમાં આણંદમાં ડેરી સ્થાપી ત્યારથી તમે જુઓ કે જે રીતે શ્વેત ક્રાંતિ આપણે ત્યાં આવી ને પછી એનો સીધો લાભ ખેડૂતોને મળ્યો. એને કારણે શું થયું, આપણે ત્યાં એવું મનાય છે કે ગામડામાં રહેતા જે ખેડૂત પરિવારો છે તો પુરુષ જે હોય એ ખેતરમાં જઈને ખેતી કરતો હોય, જ્યારે ઘરની જે મહિલાઓ છે એ લોકો સામાન્ય રીતે પશુપાલનનું કામ કરતી હોય. તો એને કારણે શું થયું કે સીધી મહિલાઓના હાથમાં એક આર્થિક તાકાત આવી ગઈ, આર્થિક શક્તિ આવી ગઈ. એને કારણે મહિલાઓનું વર્ચસ્વ વધ્યું. પહેલાં એવું હતું કે આપણે ત્યાં એમાં કોઈ આપણને શરમ ન હોવી જોઈએ કે પુરુષ પ્રધાન વ્યવસ્થા છે. તો એની અંદર આર્થિક સ્વતંત્રતા હોય તો એ બહુ મોટો ભાગ ભજવતી હોય છે. ને મહિલાઓને પશુપાલન દ્વારા જે આર્થિક સ્વતંત્રતા મળી, જે મહિલા સશક્તિકરણ એમનામાં આવ્યું, એણે બહુ મોટો ભાગ ભજવ્યો છે. એટલે એ આણંદ મોડલનું જે એક્સટેન્શન થયું બનાસકાંઠા સુધી ને એના જે સીધા આપણને પરિણામો મળ્યા. ઉપરાંત બનાસ ડેરીએ તો દિલ્હીમાં પણ એક ડેરી સ્થાપીને બહુ મોટો પ્રયાસ કર્યો છે ખેડૂતો માટે. એટલે પશુપાલન માટે ખેડૂતો માટે પશુપાલનનો વ્યવસાય એક રીતે આત્મનિર્ભરતાનું પ્રતીક છે. જી બિલકુલ. ઉપરાંત જામનગરની આપણે વાત કરીએ ગઈકાલે, તો જામનગરમાં પ્રથમ ટ્રેડિશનલ મેડિસિન સેન્ટરનું પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું. વિશ્વ ફલક પર જ્યારે આપણે જામનગરને જોઈએ તો એ વિશે આપ શું કહેશો? આપણે ત્યાં આપણા ગુજરાત રાજ્યમાં સૌથી પહેલી આયુર્વેદ યુનિવર્સિટી જામનગરમાં સ્થાપાઈ હતી. વર્ષોથી ત્યાં આયુર્વેદ યુનિવર્સિટી ચાલી રહી છે. અને એ કારણે જ મને એવું લાગે છે કે જામનગરમાં હું દ્વારા આખું વૈશ્વિક કક્ષાનું એક સેન્ટર બનાવવામાં આવી રહ્યું છે. અને એમાં જે સંશોધનો થશે ટ્રેડિશનલ ઔષધિના અને ચિકિત્સા પદ્ધતિના, તો એનો લાભ માત્ર ગુજરાત કે ભારત પૂરતો સીમિત નથી રહેવાનો, એનો લાભ સમગ્ર વિશ્વને મળવાનો છે. અને જ્યારે હું જેવી સંસ્થા જો જોડાતી હોય તો સ્વાભાવિક છે કે આપણી જે ટ્રેડિશનલ ઔષધિઓ છે અને ચિકિત્સા પદ્ધતિ છે એનો વિશ્વમાં બી પ્રચાર થવાનો છે. અને એને કારણે આયુર્વેદિક ડૉક્ટરો અત્યાર સુધી એક સીમિત દાયરામાં હતા, એની જગ્યાએ એમને પણ એક આખું મોટું એની સમક્ષ મોટું વિશ્વ આવશે. એમને ઘણા બધા અનુભવો થશે અને સામાન્ય રોગચાળા માટે આપણે જે એલોપેથી પાસે જતા હોઈએ છીએ એની જગ્યાએ જો વૈકલ્પિક દવાઓનો ઉપયોગ કરીએ તો બધી રીતે એમને પૈસાની રીતે પણ દર્દીઓને ફાયદો થાય અને એનો જે ઉકેલ આવશે એ મને લાગે છે કે લાંબા ગાળાનો ઉકેલ હશે. જી બિલકુલ. એટલે ગઈકાલના એમના પ્રવચનમાં કોરોનાના સમયની એમણે એક વાત પણ યાદ અપાવી હતી. એમણે યોગ પદ્ધતિની વાત કરી, આયુષ કાઢાની તેમણે વાત કરી, અને ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની લીડરશિપમાં આપણે વસ્તુ જોયું છે કે યોગને લોકો ઉપયોગ કરતા થાય, યોગના પોતાના જીવનમાં તેનો ઉપયોગ કરે. ઉપરાંત આવનારા સમયમાં આપને શું લાગે છે કે કઈ રીતે જે આ આયુષ ઉદ્યોગ છે તે મહત્વનો સાબિત થશે? આપે જે યોગની વાત કરી એમાં તો યુએન દ્વારા 21 જૂનનો યોગ દિવસ જે જાહેર કરાયો એનો સંપૂર્ણ શ્રેય ભારત અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાય છે. બિલકુલ. કારણ કે આજે હવે તમે જુઓ કે ત્યાર પછીથી સમગ્ર વિશ્વમાં 21 જૂને આપણે યોગ દિવસની ઉજવણી કરીએ છીએ. તો યોગને કારણે કોરોનામાં પણ ઘણી બધી લોકોને ફાયદો થયો છે. પશ્ચિમના દેશો કે જે લોકો સામાન્ય રીતે આવી બધી વસ્તુ પર વિશ્વાસ નથી મૂકતા, તો એ લોકોને પણ એમાં વિશ્વાસ બેઠો, એ લોકોએ પણ એ પદ્ધતિ અપનાવી. આપણા ઘણા બધા યોગ ગુરુઓ અત્યારે તમે જુઓ કે પશ્ચિમના દેશમાં બહુ સારું કામ કરી રહ્યા છે, લોકોને અવેરનેસ આવી ગઈ છે, લોકો એમાં જોડાઈ રહ્યા છે. એ જ રીતે જે આપણે જે ચિકિત્સા પદ્ધતિની વાત કરી તો એને
એ પણ એક રીતે યોગ સાથે જોડાયેલી છે. આપણે ત્યાં એવું છે કે યોગ એટલે માત્ર એવું નથી કે ખાલી હાથ પગ ઊંચા નીચા કરવા, જી પણ તમે જો એનું વ્યવસ્થિત શિક્ષણ લીધું હોય, એનો જો દરરોજ અમલ કરો તો ઘણા બધા શારીરિક આપણી મુશ્કેલીઓ હોય છે કે જેનો ઉકેલ આપણે આ રીતે લાવી શકીએ. તો એની અંદર યોગ અને આ રીતે વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિ એ બંને જો ભેગા થાય તો મને લાગે છે કે સમગ્ર માનવજાત માટે આ એક બહુ મોટું પગલું છે અને એનો ફાયદો આપણને આગામી વર્ષોમાં મળવાનો છે. અત્યારે આપણે આઝાદીના 75 વર્ષની ઉજવણી કરી રહ્યા છે ને વડાપ્રધાન જે વારંવાર વાતનો ઉલ્લેખ કરે છે કે આઝાદી જે આપણે મેળવી એ તો એક બ્રિટિશના રાજમાંથી આઝાદી મેળવી, પણ હવે આપણે બીજી એક આઝાદી મેળવવાની છે કે આપણે જે બધી સારી કષ્ટો અનુભવીએ છીએ અથવા તો અમુક પ્રકારની ગ્રંથિ અનુભવીએ છીએ એમાંથી મુક્ત કેવી રીતે થવું. તો એના માટે આપણે જો વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિ અપનાવીશું તો આપણને ઘણો બધો ફાયદો થશે. જી બિલકુલ. તો જે રીતે આ આયુષ ઉદ્યોગ છે, જે રીતે આજનું શિખર સંમેલન યોજાવાનું છે, આધુનિકતા અને પરંપરાને કઈ રીતે જોડી શકાય? અત્યારે આપણા દેશમાં ઇવન ગુજરાતમાં પણ ઘણી બધી કંપનીઓ આયુર્વેદિક મેડિસિન બનાવી રહી છે, પણ અત્યારે એવું છે કે એમાં સંશોધનનો બહુ મોટો અભાવ છે, કારણ કે સંશોધનમાં બહુ મોટા પૈસા લાગતા હોય છે, બહુ મોટું રોકાણ કરવું પડતું હોય છે. એટલે જ્યાં સુધી તમે કોઈ વસ્તુમાં સંશોધન કરીને એની ચકાસણી કરી પરિણામો ન મેળવો ત્યાં સુધી કોઈ પણ વસ્તુ અથવા તો જે ઉત્પાદનો છે તમે બજાર મૂકી શકતા નથી. તો આ જે આયુષ સમિટ અત્યારે થઈ રહી છે, થવા જઈ રહી છે ગાંધીનગરમાં, તો એને કારણે આ ક્ષેત્રે ઘણા બધા નવા રોકાણકાર આવશે, નવા સંશોધકો આવશે અને અલ્ટિમેટલી એનો લાભ ઉદ્યોગની સાથે આપણે જે વડાપ્રધાનનું જે સપનું છે ભારતના વૈશ્વિક અર્થતંત્ર બનાવીને એને 5 લાખ કરોડનું અર્થતંત્ર બનાવવું છે, તો એમાં આ પ્રકારની પ્રવૃત્તિ મને લાગે છે ઘણો મોટો ભાગ ભજવશે. અને જે આપણે જોયું હશે કે ગાંધીનગરમાં જે આ સમિટ છે, 3 દિવસની આમ તો સમિટ છે, એની અંદર અલગ અલગ ટેકનિકલ સેશનથી માંડીને ઘણી બધી પ્રવૃત્તિ થવા જઈ રહી છે. તો એના ચોક્કસ આપણને ફાયદા થવાના છે. ને સૌથી મોટો ફાયદો એવો છે કે અત્યારે જો તમને ખ્યાલ હોય તો યુનિકોર્ન એટલે કે સ્ટાર્ટઅપનો જમાનો છે. બિલકુલ. ધારો કે મારી પાસે કોઈ એક સ્કિલ છે પણ હું પૈસાની રીતે પહોંચી નથી વળતો, તો અત્યારે વિશ્વમાં ઘણા બધા લોકો આ રીતે પૈસા રોકનારા છે. મારી પાસે જે પ્લાન છે, પ્રોજેક્ટ છે, એમાં જો પૈસા રોકનારને વિશ્વાસ પડે તો એ લોકો મારા પ્રોજેક્ટમાં પૈસા રોકે ને એ રીતે પણ વ્યક્તિ પોતાની જાતને ઉદ્યોગ સાહસિક બનાવી શકે છે. તો આ બી એક નવી દિશા ખુલી રહી છે. બિલકુલ. એટલે કે રોકાણ ક્ષમતાને મજબૂત બનાવવામાં મદદ મળશે. બિલકુલ. આજના જે શિખર સંમેલન જેની આપણે વાત કરીએ, નવાચાર, સંશોધન, વિકાસ અને સ્ટાર્ટઅપ, તો એ આ ઉદ્યોગને કઈ રીતે ઉત્તેજન આપશે? મેં પહેલાં કીધું એમ કે કોઈ પણ ઉદ્યોગ માટે સંશોધન બહુ મહત્ત્વનું છે. સંશોધન એટલે માત્ર માર્કેટ રિસર્ચની વાત નથી કરતા આપણે, પણ જે ઉત્પાદનો આપણે કરવા ધારીએ છીએ તો એનું આપણે પરિણામ શું મળશે, કયા દર્દીઓ અથવા કયા પ્રકારના વય જૂથ પર એની શું અસર થશે, તો આ પ્રકારના સંશોધનો બહુ જરૂરી છે. ને એ ક્યારે શક્ય બને કે જ્યારે એના માટે તમારી પાસે પૂરતું ભંડોળ હોય, કારણ કે સંશોધન બહુ પૈસા માંગે એવો વ્યવસાય છે ને એ દરેક જણ એમાં પૈસા રોકાણ ન કરી શકે. એટલા માટે જે નવી મૂડી આની અંદર આવશે અથવા જે લોકો નવા પૈસા રોકાણ કરશે એને કારણે સંશોધનને વેગ મળશે અને સંશોધનનો સીધો લાભ પછી સ્વાભાવિક છે કે ચીજ વસ્તુનું ઉત્પાદન પર થવાનો છે ને આપણો રોલ એ બજારમાં જવાની છે આખી વસ્તુ ને અંતે દર્દીઓ સુધી આખી પહોંચશે. એટલે આખી એક ચેઇન છે. એટલે એ શરૂઆત થાય છે સંશોધનથી, પછી ઉત્પાદન, પછી બજાર અને દર્દી. બિલકુલ. હવે એ ચારેય 4 ક્ષેત્રોમાં જો રોકાણકાર અથવા તો પૈસા રોકનારા મળી જાય તો સ્વાભાવિક છે કે આજે જેટલા બી લોકો આમાં ચીનમાં હશે એ બધાને ફાયદો થવાનો છે. બિલકુલ અજયભાઈ, આપણે આ ચર્ચાને ચાલુ જ રાખીશું. દર્શક મિત્રો, સમય થયો છે એક બ્રેકનો. नमस्ते दोस्तों, जैसा कि आप जानते हैं कि खेलो इंडिया यूनिवर्सिटी गेम्स फिर से शुरू होने वाले हैं और मैं सभी पार्टिसिपेंट्स को कंपटीशन के लिए ऑल द बेस्ट कहना चाहती हूँ और अपने सभी फैंस से रिक्वेस्ट करती हूँ कि खेलो इंडिया यूनिवर्सिटी गेम्स डेली स्पोर्ट्स पर 24 तारीख से ज़रूर देखिए. थैंक यू सो मच. Lights, sound, camera, action.
સાવધાન મનુષ્ય અને કુદરત. વપરાશ મારો ક્ષણ માત્ર, અસ્તિત્વ મારું સદીઓ સુધી, આજ દિન સુધી નાશવંત. પણ નાશ કરું છું જળ, જીવન અને જમીન સૃષ્ટિ. કોણ જવાબદાર? તમે. જવાબદાર નાગરિક બનો, પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવો, પર્યાવરણ બચાવો. રસોઈની રંગત, રસોઈની રંગત, રસોઈની રંગત, રસોઈની રંગત. સાથે મળીને માણીએ મહેમાનોની સંગત, અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત. રસોઈની રંગત પ્રસારણ દરરોજ બપોરે 3 વાગે માત્ર ડીડી ગિરનાર પર. ફરમાઈશ ફોન પર, ચુનંદા લોકગીત ટીવી પર, માત્ર ડીડી ગિરનાર પર. બ્રેક બાદ દર્શક મિત્રો આપનું સ્વાગત છે. અજયભાઈ, પ્રકૃતિથી જોડાયેલું છે ચિકિત્સા પદ્ધતિ, શું કહેશો આપ આયુષ ઉદ્યોગ વિશે? આયુષ ઉદ્યોગ આમ તો ગુજરાત માટે આયુષ ઉદ્યોગ અથવા તો એની જે ચિકિત્સા પદ્ધતિ છે નવી નથી, પરંતુ એને વિશ્વ ફલક પર લઈ જવી હોય તો ગઈકાલે વડાપ્રધાને જામનગરમાં જે સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું અને અત્યારે મહાત્મા મંદિર ખાતે પણ જે સમિટનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે, એમાં ગુજરાતના ખેડૂતોમાં આ વસ્તુ જન્મજાત રહેલી છે, પણ એને એ લોકો એમને વેપારી ઢબે એનો વિકાસ કરી શકતા નહોતા. પણ આ બધું થવાથી હવે ખેડૂતો એનું વ્યવસાયિક ધોરણે ઉત્પાદન કરી શકશે. એવી એ લોકો આ માટે જે ઉત્પાદન કરે છે, અથવા તો અત્યાર સુધી ઘણા લોકો એવા હતા કે એનું વાવેતર કરતા હતા પણ યોગ્ય વર્તન અભાવે પાછા હટી ગયા હતા. તો એવું બને કે ઘણા ખેડૂતો પાછા આ દિશામાં પ્રવેશે પણ ખરા અને એનું વાવેતર કરતા પણ થાય. અને પહેલાં આપણે જે વાત કરીએ કે જો ઉદ્યોગો આની અંદર આવતા હોય તો સ્વાભાવિક છે કે આ જે ઉત્પાદનો છે એની માંગ વધવાની છે. ઓફ લેટ તમે જોશો કે એલોપેથીથી કોઈપણ દર્દી બહુ લાંબો સમય ખુશ રહી શકતો નથી, કારણ કે એલોપેથીની ઘણી બધી આડઅસરો હોય છે. એટલે એલોપેથીની જગ્યાએ તમે જો આ વૈકલ્પિક દવાનો ઉપયોગ કરો, આયુર્વેદિક દવા મોટો ફાયદો શું છે કે એની કોઈ આડઅસર થતી નથી. ધારો કે તમે એ દવા વધારે માત્રામાં લીધી અથવા તમારી શરીરને પ્રકૃતિને માફક નથી આવતી, છતાં પણ તમારા શરીર પર એની આડઅસર થતી નથી. સૌથી મોટો ફાયદો એ છે. બીજો ફાયદો એ છે કે કદાચ એ થોડો વધારે લાંબો સમય લેવી પડે છે, પણ આ દવાથી તમારા શરીર જે મુશ્કેલી અનુભવે છે, કષ્ટ અનુભવે છે, એનો તમને કાયમી ઉકેલ મળી આવે છે. એટલે એ રીતે પણ આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ બહુ ઉપયોગી છે. અને હવે જો આપણે આ દિશામાં સંશોધનો કરીશું ને ઘણા બધા સંશોધનોને કારણે જો આપણને વધુ લાભ થઈ શકે તો સમગ્ર માનવ જાતિ માટે મને લાગે છે કે આ એક બહુ મોટું આયામ છે વડાપ્રધાન જે કરવા જઈ રહ્યા છે. ને સૌથી વધારે તો મને એવું લાગે છે કે ભારત માટે ગૌરવની વાત છે, ક્ષણ છે કે ભારતીય ચિકિત્સા પદ્ધતિને હવે આપણે વૈશ્વિક સ્તરે બહુ ગૌરવભેર રજૂ કરી શકીશું. બિલકુલ. એટલે આયુર્વેદિક ડૉક્ટરો, આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદિક ઔષધિ નિર્માતાઓ, ખેડૂતો, એ બધા માટે મને એવું લાગે છે કે આ એક ગૌરવ લઈ શકાય એવી વાત છે. અને આ બધું જ એટલા માટે શક્ય બન્યું કે વડાપ્રધાને જે રીતે પોતે જાતે યુનિવર્સિટી લઈને આખી વાત ઉપાડી ને જામનગર જેવા કેન્દ્રમાં જો એનું આખું વૈશ્વિક સેન્ટર બની શકતું હોય તો ચોક્કસપણે આ એક બહુ મોટી ગૌરવની વાત છે. જી બિલકુલ. અજયભાઈ, જે રીતે વૈશ્વિક નેતાઓ જે રીતે ગુજરાત આવી રહ્યા છે, ખાસ કરીને આવતીકાલની વાત કરીએ તો બ્રિટિશના પ્રધાનમંત્રી પણ આવવાના છે, તેને આપ કઈ રીતે જુઓ છો? આપણે જોયું હશે કે છેલ્લા 8 વર્ષમાં
જેને આપણે વૈશ્વિક મહાસત્તાઓ કહી શકીએ. હમ. તમે નામ લો કોઈ પણ, એ તમામ નેતાઓ ભારતની ગુજરાત અમદાવાદ આવી ચૂક્યા છે. ચીનના પ્રેસિડેન્ટ હોય, અમેરિકાના પ્રેસિડેન્ટ હોય, જાપાનના વડાપ્રધાન હોય, ઇઝરાયલના વડાપ્રધાન હોય, તમે કોઈ પણ દેશ નામ લો જે મોટી મહાસત્તા આપણે ગણીએ છીએ, એ તમામ ગુજરાતમાં આવી ચૂક્યા છે. એ જ રીતે આવતીકાલે બ્રિટનના વડાપ્રધાન ગુજરાત આવવાના છે. એનું મહત્ત્વ એટલા માટે છે કે અત્યારે બ્રિટનમાં એશિયનોની જે વસ્તી છે એમાં અડધા ભાગની વસ્તી ભારતીયોની છે ને એમાં અડધા ભાગની વસ્તી ગુજરાતીઓની છે, જે લોકો સીધા ગુજરાત સાથે જોડાયેલા છે. એનું કારણ એ છે કે વર્ષો પહેલાં જ્યારે બ્રિટિશ રાજ હતું આખા વિશ્વમાં, ત્યારે આપણે ત્યાંથી ઘણા ગુજરાતીઓ આફ્રિકાના ઘણા બધા દેશોમાં માઇગ્રેટ થયા હતા. એ લોકો બ્રિટિશ એમ્પાયરના ભાગરૂપે ત્યાં આફ્રિકાના દેશોમાં જે કંઈ તકલીફ પડી એને કારણે ઘણા બધા લોકો પછી બ્રિટનમાં, લંડનમાં સ્થાયી થઈ ગયા. તો એ લોકોના સીધા મૂળિયા આજે પણ ગુજરાત સાથે જોડાયેલા છે. કદાચ મને એવું લાગે છે કે બ્રિટનમાં અત્યારે ગુજરાતી ડાયસ્પોરાની ત્રીજી જનરેશન વસી રહી છે. ઇવન બ્રિટનના ગૃહમંત્રી પ્રીતિ પટેલ પણ આપણા ગુજરાતી છે. બ્રિટનના જે નાણાપ્રધાન છે ઋષિ સુનાક, એ પોતે પણ ભારતીય છે. તો આ બધાને કારણે ભારત વૈશ્વિક સ્તરે આગળ વધી રહ્યું છે ને જે વૈશ્વિક નેતાઓ ભારત આવી રહ્યા છે અથવા તો જે નેતાઓ એમની મુલાકાતનો પ્રારંભ અમદાવાદથી કરે છે, એ જ બતાવે છે કે ભારતનું ગૌરવ અથવા તો વર્ચસ્વ કેટલું બધું વધી ગયું છે. બ્રિટનના વડાપ્રધાન કાલે અમદાવાદ આવશે તો સ્વાભાવિક છે ગાંધી આશ્રમ તો જશે જ, પણ સાથે સાથે ગુજરાત માટે મોટી ફાયદાની વાત એ છે કે લગભગ 15-20 હજાર કરોડના રોકાણની જાહેરાત પણ કરવાના છે. ઘણી બધી બ્રિટિશ કંપનીઓ આજે પણ ગુજરાતમાં કાર્યરત છે. કદાચ વડોદરામાં એક બે કંપનીઓના પ્લાન્ટની પણ મુલાકાત લેવાના છે. તો આ બધી રીતે જે વૈશ્વિક નેતાઓ ભારત ને ગુજરાત આવી રહ્યા છે એનું શ્રેય પણ મને એવું લાગે છે કે વડાપ્રધાનને જાય છે. ને વડાપ્રધાને એક ગુજરાતની અસ્મિતા કે જેને માટે દરેક ગુજરાતીને અભિમાન હોવું જોઈએ, એને મને લાગે વધારે ઉપર સુધી લઈ આવ્યા છે. અને આજે દરેક જણ ગુજરાતી અસ્મિતાની વાત કરે છે. આપને જો ખ્યાલ હોય તો ગઈકાલે હુના ડાયરેક્ટર જનરલે એમના પ્રવચનની શરૂઆત ગુજરાતી 2-3 વાક્યોથી કરી હતી. ભલે એમને થોડું ઘણું ઓછું આવડ્યું. ઇવન મોરિશસના જે વડાપ્રધાન અત્યારે આપણે ત્યાં આવ્યા છે એમણે પણ એમના પ્રવચનની શરૂઆત ગુજરાતીમાં કરી હતી. તો એક રીતે તમે જુઓ કે આપણી ગુજરાતી ભાષાને પણ મહત્ત્વ મળી રહ્યું છે. તો આ બધી વાતો જે છે એ દરેક ગુજરાતીને છાતી ફૂલાવે એવી વાત છે. જી બિલકુલ. તે ઉપરાંત આજના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમની આપણે વાત કરીએ તો આપણે દાહોદની વાત કરીએ તો દાહોદમાં 22,000 કરોડના વિવિધ કામોનું આજે તેઓ શિલાન્યાસ કરવાના છે. તેને લઈને આપ શું કહેશો? એ જે દાહોદ, પંચમહાલ, પછી મધ્યપ્રદેશનો જે રાજગઢ વિસ્તાર છે, પછી આ બાજુ પંચમહાલથી આપણે ઉપર જઈએ તો નર્મદા જિલ્લો, છોટાઉદેપુર, એ બધા જે આખી આદિવાસી પટ્ટી છે એમાં અત્યારે વિકાસના ઘણા બધા કામો થઈ રહ્યા છે. દાહોદમાં આજે જે 22,000 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ, ભૂમિપૂજન વડાપ્રધાન કરવાના છે એનો બી સીધો ફાયદો આદિવાસી પટ્ટીને મળવાનો છે. અને ખાસ કરીને દાહોદમાં રેલવેનું બહુ મોટું કેમ્પસ છે કે જ્યાં લોકોમોટિવ્સનું ઉત્પાદન થતું હોય છે. અને હવે ત્યાં એવા લોકોમોટિવ્સ બનવા જઈ રહ્યા છે કે જેની ઝડપ વધારે હોય એટલે જે અંતર જે છે ઓછા સમયમાં કાપી શકે. આજે પણ આપણે ત્યાં રેલવે જે છે એ બંને શહેરો અથવા ભારતના કોઈપણ શહેરને જોડતી સૌથી સસ્તી અને સારી સેવા છે. બીજું કે રેલવે એવા વિસ્તારમાં હવે આપણે સ્થાપિત કરી રહ્યા છે કે જેને કારણે સમગ્ર વિસ્તારનો પણ વિકાસ થઈ રહ્યો છે. તો આ બધાને કારણે પણ ફાયદો થવાનો છે. હમણાં કાશ્મીરમાં પણ રેલવેનો એક બહુ મોટો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. જમ્મુ શ્રીનગરનો આખો ટનલ પ્રોજેક્ટ ચાલે છે. વૈષ્ણોદેવી સુધી હવે ટ્રેન જતી થઈ ગઈ, પણ એનાથી આગળ હવે શ્રીનગર સુધી પણ આપણે જઈ શકીશું. તો આ બધી વસ્તુને કારણે રેલવે જવાથી આખો એક વિકાસ થાય છે. અને એ વડાપ્રધાન એ જ દિશામાં આગળ વધી રહ્યા છે કે કઈ રીતે આપણે પછાત વિસ્તાર જે ગણાય છે એનો વિકાસ કરી શકીએ. જી બિલકુલ. એટલે કે દાહોદ ખાતે જે રેલવેના હાઈસ્પીડ ઇલેક્ટ્રિક એન્જિન ફેક્ટરીની સ્થાપના માટે જે ખાતમુહૂર્ત થવાનું છે તે એક આગવું યોગદાન આપશે દાહોદને. સ્માર્ટ સિટી દાહોદના વિકાસના બૂસ્ટર ડોઝની વાત કરીએ તો કેટલું મહત્ત્વનું છે આજનું સંમેલન? આપને ખ્યાલ હશે કે સુરતમાં છેલ્લા 2 દિવસથી સ્માર્ટ સિટીનો આખો સેમિનાર ને વર્કશોપ ચાલી રહ્યા છે. એમાં આપણા કેન્દ્રીય શહેરી મંત્રી હરદીપ પુરી પણ હાજર હતા.
દરેક રાજ્યમાં અને દરેક શહેરો સ્માર્ટ સિટી પર કામ કરી રહ્યા છે. એટલે સ્માર્ટ સિટી એટલે માત્ર એવું નથી કે માત્ર ટેકનોલોજીથી જ જે યુક્ત હોય એને જ આપણે સ્માર્ટ સિટી કહીએ, પણ જે શહેરોમાં લોકોની સુવિધા સહેલાઈથી લોકોની સુવિધા ઉપલબ્ધ થાય અથવા તો લોકોની સુખાકારી વધે. મૂળ વસ્તુ હેતુ એવો છે કે લોકોની સુખાકારી કઈ રીતે વધે. તો એ દિશામાં જે કામ થઈ રહ્યા છે ને એ વસ્તુ ક્યારે શક્ય બને કે તમે જ્યારે એ ટેકનોલોજીને આ બધી વસ્તુ સાથે જોડો. કારણ કે ટેકનોલોજી આજે બહુ આપણા રોજિંદા જીવનમાં પણ બહુ અગત્યનો ભાગ ભજી રહી છે. અત્યારે એક એન્ડ્રોઈડ ફોન અથવા એપલનો ફોન તમારી પાસે પૈસા ના હોય તો પણ તમને ઘણો મદદરૂપ થતો હોય છે. તમારે કંઈક ખરીદી કરવી હોય અથવા તો કોઈપણ પ્રકારનું બુકિંગ કરાવવું હોય તો એક માત્ર ફોન દ્વારા તમે કરી શકો છો. તો આ બધી જે ટેકનોલોજીનો લાભ લેવાનો છે આપણે, તો સ્માર્ટ સિટી પણ એનો એ જ દિશામાં અથવા તો એનો જ એક ભાગ છે. અને દરેક શહેર દરેક રાજ્ય અત્યારે આ દિશામાં કામ કરે છે. અને મને એવું લાગે છે કે દાહોદમાં આ પ્રકારના પ્રોજેક્ટથી જે આદિવાસી વિસ્તાર જે છે એને ઘણો મોટો ફાયદો થશે. જી બિલકુલ. અજયભાઈ, દાહોદ જિલ્લામાં યોજાનારા આદિવાસી મહાસંમેલનમાં પણ તેઓ ભાગ લેવાના છે. તે સંમેલનને લઈને આપ શું કહેશો? મને એવું લાગે છે કે આની પહેલાં પણ વડાપ્રધાન જ્યારે ગુજરાતના પ્રવાસ આવ્યા હતા ત્યારે એમણે પટેલ સમુદાયના લોકોનું સંબોધન કર્યું હતું. છેલ્લા 2 દિવસ દરમિયાન પણ આપણે જોયું હશે કે શિક્ષણ ક્ષેત્ર, પશુપાલકો, ખેડૂતો એવા વિવિધ વર્ગના લોકોને વડાપ્રધાન ટાર્ગેટ કરી રહ્યા છે. તો એના ભાગરૂપે આજે દાહોદમાં આદિવાસીઓને પણ સંબોધન કરવાના છે. આદિવાસી વસ્તીની આપણા ગુજરાતમાં ઘણી મોટી છે અને એ લોકો પણ ડિસિસિવ છે. એટલે એનું પણ એક કારણ હોઈ શકે કે આ વર્ષના અંતમાં ચૂંટણી યોજાવાની છે. ને બીજું કે જ્યારે આટલા મોટા પાયે તમે વિકાસના કામો કરતા હો તો સ્વાભાવિક છે કે જે વિસ્તારમાં એ કામ થવાનું છે એ લોકોને તો એની જાણ થવી જ જોઈએ. એટલા એ સંદર્ભમાં આદિવાસી સંમેલન પણ થઈ રહ્યું છે. એટલે એક આવકારદાયક બાબત છે. સાથે સાથે એનિમલ કેર સેન્ટરનું પણ તેઓ આજે લોકાર્પણ કરવાના છે. વન્ય પ્રાણીઓના સંરક્ષણ માટેની આ એક પ્રકારનું સંમેલન છે. તેને લઈને શું કહેશો આપ? આપણે જોયું હશે કે કેવડિયા ખાતે જે આખું સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુમાં જે ડેવલપમેન્ટ થયું એમાં પણ પ્રાણીઓની ઘણી બધી માવજત કરવામાં આવી છે. વડાપ્રધાન પોતે પણ અંગત રસ લેતા હોય છે. એટલે ને આપણે ગુજરાતીઓ તો હંમેશા જીવદયા માટે ચિંતિત હોઈએ છીએ. એટલે આ પ્રકારનું જે પણ કંઈ ગતિવિધિ થતી હોય એ હંમેશા લોકો સ્વીકારતા જ હોય છે અને એ પ્રકારે લોકોમાં અવેરનેસ પણ આવતી હોય છે. એટલે એવું કહી શકાય કે જે દાહોદ જિલ્લામાં જે પ્રકારે એનિમલ કેર સેન્ટરનું જે લોકાર્પણ તેઓ કરવાના છે, દીપડાની વસ્તીમાં ત્યાં એક નોંધપાત્ર વધારો કરવાની ત્યાં એક વાત છે, એના કારણે આ વસ્તુ હોઈ શકે. ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું પણ લોકાર્પણ કરવાના છે. હા, એટલે એ જ આપણે હમણાં વાત કરી કે આદિવાસી વિસ્તારમાં, પછાત વિસ્તારમાં લોકોને સુવિધા પહોંચે તો તમે રોજગારની તકો ઊભી કરો એ સારી વસ્તુ છે, પણ સાથે માણસની જે સામાન્ય પ્રાથમિક જરૂરિયાતો છે, આરોગ્ય, શિક્ષણ, ચોખ્ખા હવા, પાણી, તો એ દિશામાં દાહોદ જેવા પછાત વિસ્તારમાં ઝાયડસ જેવું જૂથ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરે તો એનાથી સ્વાભાવિક છે કે એ દાહોદ નહીં માત્ર આજુબાજુના આપણા જે રાજ્યો છે, પાડોશી રાજ્યો છે, રાજસ્થાન, MP, મહારાષ્ટ્ર, એ લોકોને પણ આ હોસ્પિટલ તબીબી સુવિધાનો લાભ મળવાનો છે. એટલે એક રીતે આ પ્રકારની જે હોસ્પિટલ હોય છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, એ માત્ર જે તે શહેર અથવા તો તાલુકાને મદદરૂપ નથી થતી પણ એની આજુબાજુના લગભગ 50 થી 100 કિલોમીટરના વિસ્તારમાં મદદરૂપ થતી હોય છે. જી બિલકુલ. સાથે સાથે હાફેશ્વર યોજનાનું પણ લોકાર્પણ છે. હાફેશ્વર યોજનાને લઈને શું કહેવું છે આપનું? નર્મદા યોજના થઈ ત્યારથી હાફેશ્વર યોજના વિશે કહેવાતું હતું. ઘણું બધું એમાં કામ પણ થયું છે ને હાફેશ્વર યોજના લોકો એની સાથે લાગણીથી જોડાયેલા, ઇમોશનલી કનેક્ટ છે. એ સંદર્ભમાં એનું ઘણું બધું મહત્ત્વ છે અને જે આખી પૂર્વની પટ્ટી છે એ ત્યાં એનું ઘણું મહત્ત્વ હોવાથી વડાપ્રધાન તેનું પણ લોકાર્પણ કરશે. બિલકુલ. એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે રીતના ગુજરાતના પ્રવાસ છે તેમાં શિક્ષણનું મહત્ત્વ છે, પશુપાલકોનું મહત્ત્વ છે, ખેતીનું મહત્ત્વ છે. તેમણે જે રીતે બનાસ ડેરીના જે બીજા પ્લાન્ટનું તેમણે ઉદ્ઘાટન કર્યું તેમાં સૌથી મહત્ત્વની વસ્તુ કહી શકાય કે ખેડૂતો હતા, મહિલાઓ હતા. તો તે બધી વસ્તુને આપ કઈ રીતે જોડો છો?
એમનો મને એવું લાગે છે કે એક સીધો સંદેશો એવો છે જી કે સમાજમાં મહિલાઓનું પણ એક ઊંચું સ્થાન છે. અત્યાર સુધી આપણે ત્યાં મહિલાઓની ગણતરી લેવામાં નથી આવતી. ગઈકાલે જો આપણે વડાપ્રધાનનું પ્રવચન સાંભળ્યું હોય તો એમણે એવું કીધું હતું કે ભાઈ અત્યારે આપણે ત્યાં મહિલાઓ માટે સુરક્ષા નામે શું, તો કે ભાઈ આપણે સોનું એક એમની જે સ્ત્રી સંપત્તિ ગણીએ છીએ એક સોનું છે. પણ એમણે શું કર્યું, મોટો જે ફેરફાર કર્યો કે 7/12 એટલે કે કૃષિ જમીનમાં પણ મહિલાઓનો હિસ્સો ફાળો રહેલો છે. કુટુંબની દીકરીઓને બહેનોને પણ એમણે દીકરા જેટલો જ હિસ્સો આપ્યો છે. આજે એવું છે કે કોઈ વ્યક્તિ અથવા કોઈ કુટુંબ એમ પોતાના ઘરની મહિલાઓને પણ અવગણી શકે નહીં ને પુત્ર જેટલું જ મહત્ત્વ હવે પુત્રીઓનું પણ રહેવું છે. એટલે આ પ્રકારનું જે મહિલાઓને એમણે જે ઉત્તેજન આપ્યું, મહિલાઓને જે સશક્ત બનાવવાનો પ્રયત્ન કર્યો, એને કારણે મહિલાઓને પણ એવું લાગવા માંડ્યું કે અમે પણ કશું પણ કરવા સક્ષમ છીએ. સક્ષમતા ક્યારે આવે કે જ્યારે તમે લોકો આર્થિક રીતે પગભર હો, આર્થિક સશક્તિકરણ હોય, તો એને કારણે સમાજમાં કુટુંબમાં પણ તમારું વર્ચસ્વ ધીમે ધીમે વધતું જાય. એ દિશામાં જે કામ થઈ રહ્યું છે અથવા તો વડાપ્રધાન જે કામ કરી રહ્યા છે એ ખરેખર કાબિલે દાદ છે. અને આવનારા દિવસોમાં જો વિચારસરણી બદલવામાં આપણે સફળ થઈએ તો મને એવું લાગે છે કે વડાપ્રધાનનું જે હેતુ છે એ હેતુ સિદ્ધ થયો હશે એમ કહી શકાય. જી બિલકુલ. પ્રધાનમંત્રીએ જે રીતે પોતાના પ્રથમ પ્રવાસ દરમિયાન ગુજરાતના વિદ્યા સમીક્ષા કેન્દ્રના જે કાર્યક્રમનું તેમણે લોકાર્પણ કર્યું, તે કાર્યક્રમમાં તેમણે ખેલકૂદનું મહત્ત્વ સમજાવ્યું લોકોને, શિક્ષકોને. એના વિશે આપ શું કહેશો? આપણે જો એ કાર્યક્રમ જોયો હોય તો વડાપ્રધાને બહુ માર્મિક ટકોર કરી હતી કે ભાઈ ખેલકૂદ બી હવે નવી શિક્ષણ નીતિમાં એક અગત્યનો ભાગ છે. અત્યાર સુધીમાં આપણે ત્યાં એવું છે શાળાકીય જે આપણું શિક્ષણ છે એમાં પીટી એટલે કે ફિઝિકલ એજ્યુકેશનના વિષયને અથવા પીરિયડને બહુ નગણ્ય ગણવામાં આવે છે. અઠવાડિયામાં એકવાર 2 પીરિયડ હોય ને છોકરાઓને મેદાનમાં લઈ જવામાં આવે ને એ પ્રકારે ચાલતું હતું. પણ નવી શિક્ષણ નીતિમાં એના પર બહુ મોટો ભાર આપવામાં આવ્યો છે. એટલે ભાર આપવામાં આવ્યો છે એટલા માટે આપવામાં આવ્યો છે કે આપણે ખેલકૂદ ક્ષેત્રે પણ ભારતને આગળ લઈ જવો છે. ઓલિમ્પિક હોય, એશિયાડ હોય, કોમનવેલ્થ ગેમ્સ હોય, તો એમાં પણ ભારતના યુવાન યુવતીઓનું પ્રભુત્વ રહે, વર્ચસ્વ રહે. એ ક્યાંથી શરૂ થાય? એ આખું શરૂ થાય શિક્ષણ, શાળાકીય જીવનથી આખી વસ્તુ શરૂ થતી હોય છે. એટલે શાળામાં જો આપણે ફિઝિકલ એજ્યુકેશનને મહત્ત્વ આપીએ તો ધીમે ધીમે કોલેજમાં આવે ત્યાં સુધીમાં યુવાનો જે લોકોને ખેલકૂદમાં રસ છે એમાં ઘણું કાઠું કાઢી શકે. અત્યારે આપણે જે ગુજરાતમાં ખેલકૂદ મહાકુંભ ચલાવીએ છીએ એની પાછળનો હેતુ પણ એ જ છે કે વિદ્યાર્થીઓ માત્ર ભણતર અથવા તો જે આપણી જૂની વિચારસરણી હતી કે ડૉક્ટર, એન્જિનિયર થવું, એ ઉપરાંત પણ ભાઈ જીવનમાં ઘણું બધું છે, ખેલકૂદ પણ છે, અથવા તો ખેલકૂદ પણ એક કેરિયર બની શકે. તો એ બધું ક્યારે શક્ય બને કે તમે શાળાથી જ વિદ્યાર્થીઓને આ બધું શીખવાડતા હો તો એ દિશામાં એમણે ઘણું નવી શિક્ષણ નીતિમાં ભાર મૂક્યો છે. ને એમની જે માર્મિક ટકોર છે એને આપણે ખરેખર બહુ ગંભીરતાથી લેવાની જરૂર છે. જી બિલકુલ. અજયભાઈ, બનાસ ડેરીના નવા પ્લાન્ટની બીજા પ્લાન્ટનું લોકાર્પણ કર્યું, એ થવાથી ત્યાંના દૂધ ઉત્પાદકોને કેટલો ફાયદો? મને એવો ખ્યાલ છે કે કેટલાક પ્રિન્ટ મીડિયામાં ઉત્તર ગુજરાતની મહિલાઓ દ્વારા જે પશુપાલન દ્વારા જે કમાણી કરવામાં આવે છે એના અહેવાલો સમયાંતરે પ્રસિદ્ધ થતા રહેશે. કેટલીક મહિલાઓ, તમને આશ્ચર્ય થશે કે વર્ષે દાડે 25 થી 30 લાખનું દૂધ ભરે છે. કારણ કે ને એ બધી માવજત એ મહિલાઓ કરતી હોય છે. ને એવું નથી કે આ પાછી મહિલાઓ પાછી ભણેલી ગણેલી હોય છે. 5 ધોરણ 7 ધોરણ એવી ભણેલી મહિલાઓ, ને એ માત્ર પોતાની કોઠાસૂઝથી આ કામ કરે છે. ને માત્ર પોતાના કુટુંબને નહીં, સમાજને પણ આગળ લાવવામાં અથવા તો બીજી બહેનોને પણ આગળ લાવવામાં આ બધી મહિલાઓ પ્રેરણારૂપ સાબિત થાય છે. એટલે ઉત્તર ગુજરાતમાં જે બીજી શ્વેત ક્રાંતિ થઈ આણંદ મધ્ય ગુજરાત પછીથી, એનું સંપૂર્ણ માત્ર શ્રેય જો જાય તો આ મહિલાઓને જ છે. એમને કારણે બીજી બધી મહિલાઓને પણ ઉત્તેજન મળ્યું, એ લોકો પણ આ દિશામાં વળી. ને એવું નથી કે આ માટે તમારે કોઈ વિશેષ ડિગ્રી અથવા શિક્ષણની જરૂર છે. બિલકુલ. તમે અનુભવથી પણ કરી શકો. તમારી પાસે ટાંચા સાધનો હોય તો 2-4 ઢોર રાખીને પણ તમે શરૂઆત કરી શકો અને ધીમે ધીમે વિસ્તારતા જાઓ. એટલે આ પશુપાલનનો વ્યવસાય એટલો સરળ ને કોઈ પણ કરી શકે એવો છે કે એમાં આ બધી મહિલાઓનું બહુ મોટું યોગદાન છે.
जी बिल्कुल अजय भाई, આપણે આપણી ચર્ચાને ચાલુ જ રાખીશું. દર્શક મિત્રો, સમય થયો છે એક બ્રેકનો. सभी को नमस्ते। जैसा कि आप सभी को पता है कि खेलो इंडिया यूनिवर्सिटी गेम्स फिर से शुरू होने जा रहे हैं और मैं जो भी इसमें पार्टिसिपेट कर रहा है मैं उसको ऑल द बेस्ट बोलना चाहता हूं और साथ में आप सभी से विनती करता हूं कि डीडी स्पोर्ट्स पर 24 तारीख से खेलो इंडिया यूनिवर्सिटी गेम्स ज़रूर देखें। લેટેસ્ટ ઓહ યસ લેટેસ્ટ આપણી બધી શાયરીઓ મને બહુ પાકી આવડે હો, એકદમ પહેલેથી બહુ કલેક્શન આપણી પાસે શાયરીઓનું ફટાફટ આમાં લખી નાખીશું. તું છે ને દિવાળી કરવા અહીં આવતી રે. આવતી રહું, છોકરાને લઈને આવતી રહું. હું એ જ વિચારતી હતી. બોલ બા. दूरदर्शन अहमदाबाद निर्मित सर्वप्रथम राष्ट्रीय एवॉर्ड विजेता दैनिक धारावाहिक एक डालना पंखी निहाळो डीडी गिरनारनी यूट्यूब चैनल पर आज ज सब्सक्राइब करो. डीडी गिरनार ऑफिशियल मात्र डीडी गिरनार पर. ગમ્મતની વાત્યુને અલ્યા ગજવે ના ભરીએ ને ગમ્મત નો કરીએ ગુલાલ મનમાં ને મનમાં શું મોળું મોળું મલકે મનમાં ને મનમાં શું મોળું મોળું મલકે હૈયું ખોલીને ચાલો હસીએ ગમ્મત ગુલાલ ગમ્મત ગુલાલ. દર્શક મિત્રો, બ્રેક બાદ આપનું સ્વાગત છે. અજયભાઈ, આપણે વૈશ્વિક નેતાઓની અગાઉ વાત કરી કે વૈશ્વિક નેતાઓ જે રીતે ગુજરાત આવી રહ્યા છે, ખાસ કરીને આપે કીધું કે અમદાવાદ આવી રહ્યા છે, આવતીકાલે પણ બ્રિટનના પ્રધાનમંત્રી આવવાના છે. દરેક મુલાકાતને આપ કઈ રીતે જોવો છો? કેટલી મહત્વની છે આ બધી મુલાકાત અને તેમનું ભારત આવવાનું કારણ શું? મને એવું લાગે છે કે વૈશ્વિક સ્તરે ભારતે જે એમની રાજદ્વારી નીતિ અપનાવી છે, જી મુત્સદીપણું જેને આપણે કહી શકીએ, તાજેતરના રશિયા યુક્રેન યુદ્ધમાં પણ ભારતે જે ન્યુટ્રલ ભૂમિકા ભજવી, અમેરિકી જેવી મહાસત્તા પણ ભારતનો વિરોધ કરી શકતી નથી. યુએનમાં રશિયા યુક્રેનના યુદ્ધ મુદ્દે 3 વખત વોટિંગ થયું, 3 વખત ભારત એમાં ગેરહાજર રહ્યું, પણ કોઈ પણ દેશ ભારત પર આંગળી ચીંધી શકતો નથી. ભારત રશિયા વચ્ચે S-400 એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમનો જે સોદો થયો છે, એ પહેલાં એવી વાત આવી હતી કે અમેરિકા પ્રતિબંધ મૂકશે, પણ એવું કશું થયું નહીં. ઉલટી રશિયાએ એની ડિલિવરી વહેલી કરી દીધી આપણને. એ ઉપરાંત છેલ્લા એટલે જેને કહેવાય ને કે 2014 પછીથી ભારતની જે ફોરેન પોલિસી જે છે એમાં બહુ મોટું પરિવર્તન આવ્યું છે. અત્યાર સુધી એવું હતું કે ભારતને એકલા હાથે કશું કરી ના શકે, પોતાની મેળે કશું કરી ના શકે. એને કંઈ પણ ડિસિઝન લેવું હોય અથવા તો વૈશ્વિક સ્તરે કશું પણ થયું હોય તો એમાં પોતાનો મત શું છે એ માટે એણે અમેરિકા તરફ નજર નાખવી પડે અથવા તો રશિયા તરફ નજર નાખવી પડે. પહેલી વખત એવું થયું કે ભારત પોતાનું સ્થાન પોતાના સ્થળે રહીને જ ઊભું કરી રહ્યું છે. ને એવું નથી કે આપણી એની ટીકા થઈ છે. પાકિસ્તાન જેવો આપણો કટ્ટર વિરોધી દેશ, એનો વડાપ્રધાન પણ ભારતની પ્રશંસા કરે છે કે ભારતે અત્યારે જે
વૈશ્વિક સ્તરે સ્થાન મેળવ્યું છે, જે ખુદદારી છે ભારતની, એવા શબ્દો વાપરે છે. તો મને એવું લાગે છે કે એ જે ભારતનું સ્થાન છે એને કારણે વૈશ્વિક નેતાઓને પણ એવું લાગે છે કે ભારતની ભૂમિકાને અથવા ભારતને આપણે અવગણી શકીએ એમ નથી. બીજું કે ચીને જે નીતિ અપનાવી છે એને કારણે હવે ઘણા બધા દેશો ત્યાંથી વિમુખ થવા માંડ્યા છે. તો એશિયામાં તમે જો નજર કરો તો ચીન પછી સ્વાભાવિક છે કે સૌથી પહેલી નજર ભારત પર જ આવે, કારણ કે ભારત બધી રીતે આધુનિક અને પ્રગતિશીલ દેશ છે. એટલે એ બધા માટે બીજું કે ચીન પછી મોટું માર્કેટ જેને કહીએ આપણે તો એ પણ ભારત છે. તો એટલા માટે પણ પશ્ચિમના દેશોમાં ભારતમાં રસ પડે એવું છે. એ કારણે જાપાન, અમેરિકા, ઇઝરાયલ, બ્રિટનના વડાઓ બધા આપણા દેશમાં અથવા તો ગુજરાતથી પ્રવાસની શરૂઆત કરી રહ્યા છે. એટલે એ બધાને લીધે ભારતનું જે સ્થાન ઊભું થયું છે વૈશ્વિક સ્તરે એ ચોક્કસપણે એનું શ્રેય પણ વડાપ્રધાનને જ જાય છે. અને હજુ પણ મને એવું લાગે છે કે આ રીતને જે આપણે પ્રયત્નો કરીએ છીએ એટલે આપણું સ્થાન વધુ મજબૂત થતું જવાનું છે. જી બિલકુલ અજયભાઈ, જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસ છે, તેમની જે મુલાકાત છે, જે રીતે વૈશ્વિક નેતાઓ સાથે તેમના સંવાદ થાય છે, આવિષ્કાર, સંશોધન, શિક્ષણ, વિકાસ, સ્ટાર્ટઅપ, આ બધા મુદ્દાઓ મહત્વના છે. શું કહેશો આપ કે દરેક ઉદ્યોગને કેટલો વેગ મળશે આનાથી? આજે જે આયુષ સમિટનું વડાપ્રધાન ઉદ્ઘાટન કરવાના છે તો એમાં લગભગ 5 જેટલા પ્લેનરી સેશનનું આયોજન કરાયું છે, 6 જેટલા વર્કશોપ છે, 2 સિમ્પોઝિયમ છે. આ ઉપરાંત 100 જેટલા એક્ઝિબિટર્સ, એટલે કે આ ક્ષેત્રમાં જે લોકોને રસ છે એ લોકો પોતાનું એક્ઝિબિશન કરી રહ્યા છે, જેથી કરીને રોકાણકાર, ઉત્પાદક અને બજાર એ ત્રણેય લોકો એક જ સ્થળે ભેગા થાય અને એમાંથી કંઈક રસ્તો નીકળે. સંશોધન તો થતા જ રહેવાના છે, પણ એ સંશોધનને લોકો સુધી પહોંચાડવા કેમ, તો એના માટે તમારે વચ્ચે બજાર જોઈએ, એ ઉત્પાદકો જોઈએ, એના માટે મૂડી રોકવી પડે. તો આ બધા જ લોકો એક જગ્યાએ આજે ગાંધીનગરમાં ભેગા થવાના છે અને હવે પછી 2 દિવસ એની જ ચર્ચા ચાલવાની છે. એટલે તમે જુઓ કે મોરિશિયસના વડાપ્રધાન પણ આ સમિટમાં ભાગ લઈ રહ્યા છે. ગઈકાલે બાંગ્લાદેશના વડાપ્રધાને પણ વિડીયો સંદેશો દ્વારા એમની પોતાની ખુશી વ્યક્ત કરી છે. હુના ડાયરેક્ટર જનરલ તો આપણે ત્યાં આવી જ ગયા છે. તો આ બધાને કારણે જે આખો માહોલ બનશે રોકાણનો, બજારનો અથવા તો આધુનિક ચિકિત્સા પદ્ધતિ, વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિનો, તો એ બધાને કારણે અલ્ટિમેટલી ભારતને ફાયદો થવાનો છે. જી બિલકુલ. કોવિડ દરમિયાન આયુષ મંત્રાલયની એક મહત્વની ભૂમિકા રહી છે. ગઈકાલનું પ્રધાનમંત્રીનું જે વક્તવ્ય રહ્યું હતું તેમણે પણ આયુષ મંત્રાલયની વાત કરી, આ રોકાણની વાત કરી, તે વિશે શું કહેશો આપ? અત્યાર સુધી એવું હતું કે આયુષ મંત્રાલય વિશે લોકોને બહુ ખ્યાલ નહોતો. જી. કોરોનાનો રોગચાળો ફાટી નીકળ્યો એ કમનસીબી છે, પરંતુ એને તમે હકારાત્મક રીતે જુઓ તો કોરોનાને કારણે જ અત્યારે આપણે આ વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિ અથવા તો ઔષધિઓ, ટ્રેડિશનલ ઔષધિઓ માટે જઈ રહ્યા છીએ. જો કોરોના ન થયો હોત તો કદાચ આ જે ક્ષેત્ર છે હજુ પણ એમ જ પડ્યું હોત. એટલે આયુષ મંત્રાલયે જે કોરોનાના સમયમાં લોકોને અવેર કરવામાં અથવા તો લોકોને વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિ તરફ પ્રેરવામાં જે ભૂમિકા ભજવી છે ને હવે આયુષ મંત્રાલય અત્યારે જે કરી રહ્યું છે, ગઈકાલે જામનગરમાં સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું, આજે આયુષ સમિટનું આયોજન કર્યું છે. એટલે આયુષની ભૂમિકા આરોગ્ય મંત્રાલય કરતાં પણ એવું માનું છે કે વધારે મહત્ત્વની બની ગઈ છે, કારણ કે ભવિષ્યમાં હવે આયુષ મંત્રાલય પર જ ઘણો બધો આધાર રહેલો છે. કારણ કે જે કંઈ સંશોધનો થશે, જે કંઈ મૂડીરોકાણ આવશે, જે કંઈ વૈશ્વિક માર્કેટ ખુલશે અથવા તો ભારતના, ગુજરાતના ખેડૂતોને તેનો જે કંઈ લાભ થશે એ બધું જ આયુષ મંત્રાલય થકી થવાનું છે. જી બિલકુલ અજયભાઈ, જે રીતે પ્રધાનમંત્રીના આજના કાર્યક્રમ ઉપર આપણે નજર કરીએ તો 22,000 કરોડના વિવિધ કાર્યોનો તેઓ દાહોદમાં લોકાર્પણ કરવાના છે. જનકલ્યાણના વિવિધ વિકાસ કાર્યોમાં આરોગ્ય, આવાસ, વીજળી, તે બધી વસ્તુ આવરી લેવામાં આવી છે. તે વિશે શું કહેશો આપ? આપણે પહેલાં જે ચર્ચા કરી એ પ્રમાણે લોકોની જે પ્રાથમિક જરૂરિયાતો હોય છે ને લોકોને એ જરૂરિયાત સંતોષાય એમાં જ વધારે રસ હોય છે. શિક્ષણ, ચોખ્ખું હવા પાણી, આરોગ્ય, ખાસ કરીને આરોગ્ય, કારણ કે અનેક કારણોસર અત્યારે આરોગ્ય લોકોના કથળ્યા છે. પ્રદૂષણ પણ એનો એક ભાગ છે. તો આ વડાપ્રધાન જે ગ્રીન એનર્જી છે એ માટે પણ ઘણું બધું કામ કરી રહ્યા છે. તમે જુઓ કે ગ્રીન એનર્જીમાં છેલ્લા 3 વર્ષમાં કેટલું બધું રોકાણ આવ્યું અને કેટલું બધું કામ થઈ રહ્યું છે. આપણે ત્યાં જે અત્યાર સુધી જે સનલાઇટ એટલે કે સૂર્યપ્રકાશ વેડફાઈ જતો હતો તો એને પણ વડાપ્રધાને ઉર્જામાં કન્વર્ટ કર્યો.
તો આ જે વડાપ્રધાનની જે આખા બધા ઇનોવેટિવ આઈડિયા હોય છે એને કારણે ઘણો ફાયદો થયો છે. મને એવું લાગે છે કે જે આયુષ સમિટમાં પણ જે ઇનોવેશનનો જે ભાગ છે, એટલે વડાપ્રધાન આજે જે કંઈક કહેશે એ એક ઇનોવેશન હશે અને લોકોને એમાંથી પણ કંઈક પ્રેરણા મળશે. જી બિલકુલ અજયભાઈ, આપણે આપણી ચર્ચા ચાલુ રાખીશું. દર્શક મિત્રો, અમારા સંવાદદાતા સુમન બોરાના અત્યારે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે. સીધો સંવાદ કરીએ તેમની સાથે. जी सुमन। जी मांगिनी, हम आपको बता दें कि आज गांधीनगर के महात्मा मंदिर में ग्लोबल आयुष इन्वेस्टमेंट और इनोवेशन समिट का जो है वो आज उद्घाटन होना है. इस उद्घाटन के लिए प्रधानमंत्री कुछ ही देर में महात्मा मंदिर पहुंचने वाले हैं. फिर यहाँ इस समिट का जो है वो उद्घाटन किया जाना है. ये आपको बता दें कि ये समिट जो है 3 दिनों तक जो है वो चलने वाला है और किस तरीके से आयुष के सेक्टर में स्टार्टअप्स हो, किस तरीके से एंटरप्रेन्योर्स हो, किस तरीके से आगे आने वाले समय में क्या काम किया जाएगा और अंतर्राष्ट्रीय स्तर पर किस तरीके से आयुष सेक्टर को आगे बढ़ाया जाएगा, भारत का प्रतिनिधित्व कैसे किया जाएगा, भारत एक अंतर्राष्ट्रीय स्तर पर आयुष का डेस्टिनेशन जो है वो कैसे बनेगा, इन सब के लिए आज इस समिट का जो है वो आयोजन होना है. कुछ ही देर में प्रधानमंत्री यहाँ पर महात्मा मंदिर में पहुंचेंगे. साथ ही मॉरिशस के प्रधानमंत्री हो, WHO, जिस तरीके से कल हमने देखा कि जामनगर के अंदर जिस तरीके के कल कार्यक्रम का आयोजन किया गया, उसका भी कहीं ना कहीं एक मोटो जो है वो सबसे मेन मोटो जो वो है वो हमने देखा वो ये था कि ट्रेडिशनल मेडिसिन जो है उस क्षेत्र में भारत किस तरीके से आगे बढ़ रहा है. जैसा कि हम सब हमेशा से जानते ही है कि भारत एक ऐसा देश रहा है जो सदियों से ट्रेडिशनल मेडिसिन हो, योगा हो या ट्रेडिशनल जो हमारी पारंपरिक जो चीजें हैं उन सभी को दुनिया तक पहुंचाने के लिए हमेशा से काम करता रहा है. पर बीते कुछ समय से हमने देखा कि कुछ समय से शायद ये चीजें कहीं ना कहीं पिछड़ गई थी. लेकिन अब जब जिस तरीके का कार्यक्रम जामनगर में कल किया गया, आज जिस समिट का आयोजन किया जा रहा है, तो अब के आज से लेकर अब जो है वो भारत दुनिया को ये दिखाएगा कि किस तरीके से पारंपरिक मेडिसिन हो, पारंपरिक तौर तरीके हो, हमारी हेल्थ को लेकर, हमारी चिकित्सा को लेकर किस तरीके से पारंपरिक चीजों के साथ आगे बढ़ा जाए, उसका प्रतिनिधित्व भारत करेगा, देश दुनिया को बताएगा. कल प्रधानमंत्री जी ने ये कहा भी कि भारत का ये दायित्व है कि भारत अपनी पारंपरिक चीजों को, पारंपरिक जो चीजें हमारे पास है वो दुनिया तक पहुंचाएं और सालों से जो है वो ये काम कर भी रहा है. आज इस समिट की बात करें तो इस समिट में आगे आने वाले समय में आयुष के सेक्टर में किस तरीके के स्टार्टअप्स होंगे, क्या एंटरप्रेन्योर्स होंगे, क्या क्या यहाँ पे काम किए जाने हैं, ऐसे वो कौन से काम होंगे जो आगे के भविष्य में आयुष सेक्टर को आगे ले जाएंगे, उन सभी की यहाँ पे चर्चा होनी है. साथ ही इन 3 दिनों का जो सम्मेलन यहाँ पे आयोजित होना है उसमें कई वर्कशॉप्स का आयोजन होना है, कई सेमिनार होंगी, कई राउंड टेबल मीटिंग्स होंगी. इन सभी का एकमात्र उद्देश्य ये है कि भारत को अंतर्राष्ट्रीय स्तर पर आयुष का डेस्टिनेशन किस तरीके से बनाया जाए. जिस तरीके से हमने बिल्कुल देखा भी है कि पिछले कोरोना काल में सबसे ज्यादा जो चीजें लोगों ने इस्तेमाल की हैं, जो लोगों ने मतलब अपनी जिंदगी में बदलाव लाया है, वो कहीं ना कहीं इन पारंपरिक चीजों का, इन ट्रेडिशनल चीजों का हमने इस्तेमाल किया है. भारत हमेशा से ही सभी के लिए एक उदाहरण रहा है, सभी दुनिया भर का हमेशा एक उदाहरण पेश करता है. और आज जब इस समिट का आयोजन होना है तो बिल्कुल बेशक दुनिया भर में अब भारत जो अपनी पारंपरिक चीजों के लिए जाना चाहता है, जो अपनी ट्रेडिशनल जो वैल्यूज है भारत के पास जो चीजें हैं, उन सभी के लिए विश्व भर में अब से जाना जाएगा. सभी लोगों को खास तौर पर इसका इंतजार था. कई इन्वेस्टर्स जो हैं, कई एंटरप्रेन्योर्स जो हैं, कई यहाँ पर लोग आए हुए हैं विदेशों से, वो सब ये जान पाएंगे कि किस तरीके से अब आयुष सेक्टर को आगे बढ़ाया जाएगा. बिल्कुल जिस तरीके से हमने देखा भी है और आयुष मंत्री का भी ये बयान रहा है कि 2014 के बाद से लगभग कई बीते सालों में आयुष सेक्टर की जो बढ़ोतरी है, आयुष सेक्टर का जो योगदान है वो कई वर्षों से बढ़ा है, जो अपने आप में खास बात रखता है. और बिल्कुल जो सब हम जानते हैं कि भारत देश जिस चीज के लिए जाना चाहता है, अपनी जिस ताकत के लिए, जिस हौसले के लिए और जिस पारंपरिक जो इलाज कह ले, आप पारंपरिक तौर तरीके कह ले, जो सदियों से भारत में चला आ रहा है, वो अब देश भर में जाना जाएगा. उसके लिए आज इस समिट का आयोजन किया जा रहा है. सभी लोगों में यहाँ उत्साह है. बिल्कुल पूरी तैयारियां जो है वो महात्मा मंदिर में की जा चुकी है. कुछ ही देर में प्रधानमंत्री के साथ अन्य महानुभाव भी यहाँ पर आएंगे और इस समिट का जो है वो आयोजन करेंगे. आपको बता दें कि ये समिट 3 दिन जो है वो महात्मा मंदिर में चलेगा. यहाँ पर कई तरीके के आयुष मंत्रालय के कई फूड स्टॉल्स जो है वो भी लगाए गए हैं, जो लोगों को ये जानकारी देंगे. हालांकि भारत देश के लोग तो बिल्कुल बेशक इन सब चीजों से वाकिफ हैं ही, पर यहाँ आने वाले जो विदेशी इन्वेस्टर्स आए हैं, जो विदेशी लोग आए हैं, साथ ही यहाँ के लोग भी ये जान पाएंगे कि किस तरीके से यहाँ पर आयुष मंत्रालय किस तरीके से काम करता है, भारत का पारंपरिक तौर तरीके, भारत की पारंपरिक मेडिसिन किस तरीके से काम.
जी जी बिल्कुल सुमन, प्रधानमंत्री नरेंद्र मोदी कुछ ही देर में गांधीनगर के महात्मा मंदिर में पहुंचेंगे, जहां पे वो वैश्विक आयुष रोकाण के बारे में नवाचार शिखर सम्मेलन का उद्घाटन करने वाले हैं। कल की अगर हम बात करते हैं जामनगर के, उनके जो दौरा था, उन्होंने ट्रेडिशनल जो ग्लोबल सेंटर है, वेलनेस सेंटर का उनका उद्घाटन किया, और आज आयुष मंत्रालय की वो उद्घाटन करने वाले हैं। दोनों चीज़ों को अगर हम जोड़ते हैं, उसको आप किस तरह से देख रहे हैं? जी बिल्कुल, बेशक कल जिस तरीके का कार्यक्रम रहा उसकी ही आप अगर कह दें कि परछाई कही जा सके तो वो यहाँ पर हो सकती है। प्रधानमंत्री हमेशा से ही, शुरुआत से ही इस चीज़ पर फोकस करते हैं कि किस तरीके से भारत देश की पारंपरिक चीज़ों को, भारत देश की इन सब चीज़ों को इस्तेमाल किया जाए। तो बिल्कुल कल का कार्यक्रम भी इसी रहा। देश का पहला, ऐसा मानिए कि देश का पहला ट्रेडिशनल मेडिसिन सेंटर जो है वो गुजरात के जामनगर में स्थापित किया गया है। अपने आप में ना केवल गुजरात के लिए, ना केवल जामनगर के लिए, बल्कि भारत देश के लिए बहुत गर्व की बात होगी जिस तरीके का कल कार्यक्रम का आयोजन किया गया। अब आज जो उसी की परिरूप हम देखें, एक रेखा देखें, तो वो आज जो है, आज उसको एक स्तर पर और आगे बढ़ाया जा रहा है, जिस तरीके का भारत देश का प्रधानमंत्री का हमेशा से लक्ष्य रहा है। बिल्कुल कल प्रधानमंत्री ने ये कहा भी कि भारत देश दायित्व करेगा, भारत देश दुनिया भर को ये बताएगा कि किस तरीके से आप अपनी पारंपरिक चीज़ों को आगे ला सकते हैं, ना केवल हेल्थ के सेक्टर में बल्कि हर सेक्शन में। तो बिल्कुल जिस तरीके से कल का कार्यक्रम रहा उसके हम देख सकते हैं कि आज रूपरेखा जो है, आज एक नया स्तर जो है वो आज जुड़ने जा रहा है, और बिल्कुल बहुत समय से लोगों को इस चीज़ का इंतजार था। अब देश भर में साथ साथ दुनिया भर ये जान सकेगी कि भारत का आयुष मंत्रालय किस तरीके से काम करता है, क्या क्या चीज़ें हैं, और आयुष सेक्टर के स्टार्टअप्स क्या है, आयुष सेक्टर के इनोवेशंस क्या है, उसको जान। जी बिल्कुल सुमन, जिस तरह से आज की समीट होने वाली है, आपने बोला कि 3 दिन की ये समीट है, कौन कौन उपस्थित रहने वाला है और क्या क्या अहम मुद्दे रहने वाले हैं इस समीट में? जी बिल्कुल, प्रधानमंत्री जो है वो अभी यहाँ पर महात्मा मंदिर में जो है उन्होंने एंट्री ले ली है। कुछ जी बिल्कुल, बस अभी इसका उद्घाटन होगा। शुरुआत इसकी हो चुकी है, जिस चीज़ का सबको लंबे समय से इंतजार था उसकी यहाँ शुरुआत हो रही है। और बिल्कुल मैंने जिस तरीके से छोड़ दिया, और मैं बार बार भी आपको ये बता रही हूँ, क्योंकि कुछ समय से ऐसा था कि आयुष की चीज़ें जो है, आयुष मंत्रालय हो या फिर हमारी पारंपरिक चीज़ें कहीं ना कहीं पीछे छूट रही थी। उसी को आगे बढ़ाने की शुरुआत बिल्कुल कहें जो कल जामनगर में भी हुई, और अब आज जो है वो भी आगे बढ़ाई जा रही है। जी बिल्कुल सुमन, जिस तरह से आपने बताया कि प्रधानमंत्री नरेंद्र मोदी वहाँ पे पहुँच चुके हैं, किस प्रकार की व्यवस्थाएं की गई है वहाँ पर? जी सुमन, मेरी आवाज़ मिल रही है आपको? जी सुमन, मेरी आवाज़ मिल रही है? ટેકનિકલ કારણસર અમારો સંપર્ક તૂટી ગયો છે, તો બસ થોડાક ક્ષણોમાં પ્રધાનમંત્રી ત્યાં પહોંચવાના છે, અને અમારા સંવાદદાતાએ કીધું કે તેમણે એન્ટ્રી પણ લઈ ચૂકી છે. કઈ રીતે આખી આ સમિટને આપ જોવો છો અજયભાઈ? મને એવું લાગે છે કે આ સમિટથી મારી દૃષ્ટિએ ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના ઉત્પાદકોને અને રોકાણકારોને બહુ મોટો ફાયદો થશે, અને વડાપ્રધાન ઇનોવેશન માટેના જે કંઈક આઈડિયા આપશે એનાથી જે વેલ્યુ એડિશન થશે, ને વૈશ્વિક સ્તરે આ જે વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિ અથવા વૈકલ્પિક આ ઔષધિઓ પહોંચશે, તેને કારણે એમનો વડાપ્રધાનનું જે મિશન છે ખેડૂતોની આવક બમણી કરવાનું અને ભારતની વગ વધારવાનું, એમાં એમનો એ જે હેતુ જે છે એ સિદ્ધ થશે એવું મને લાગે છે. જી બિલકુલ, 3 દિવસની આ શિખર સંમેલન છે, તેમાં 8 ગોળમેજ સંમેલન, 6 શિબિર, 2 પરિસંવાદનું તેમણે આયોજન કર્યું છે. વૈશ્વિક નેતાઓ અહીંયા આ સમિટમાં ઉપસ્થિત રહેવાના છે, તેને લઈને આપ શું કહેશો? મંથન બહુ જરૂરી હોય છે, અને એમાંથી જ ઘણું બધું નીકળતું હોય છે. સમુદ્ર મંથનમાંથી જ આપણને આયુર્વેદ મળ્યું હતું, તો જે એ રીતે જે અમૃતકુંભ આપણે એવું ઈચ્છીએ કે આ મંથનમાંથી બી આપણને કે અમૃતકુંભ મળે અને લોકોનું કલ્યાણ થાય, ને જે વડાપ્રધાનની જે ભાવના છે બહુજન સુખાય બહુજન હિતાય, તો એને પણ એ ચરિતાર્થ થાય અને લોકો શારીરિક રીતે, આરોગ્યની રીતે સુખી થાય, એવી આ આયુષ સમિટના પ્રારંભે આપણે પણ પ્રાર્થના કરીએ. ટ્રેડિશનલ પદ્ધતિ, ટ્રેડિશનલ મેડિસિન પદ્ધતિ અને પારંપરિક આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ, તેને કઈ રીતે જોઈ શકાય? આપણે ત્યાં પણ જે પારંપરિક ચિકિત્સા પદ્ધતિ, એમાં અત્યારે જે એલોપેથીમાં જે ઓપરેશન આપણે જોઈએ છે, તો ત્યાં પણ શલ્ય ચિકિત્સા પદ્ધતિ હતી જ, પહેલાં પણ હતી, પણ એવું થયું કે એ જે પદ્ધતિ જે છે પારંપરિક પદ્ધતિ, એ થોડી ધીમી અસર કરતી હોય છે, ને અત્યારે જમાનો
ફાસ્ટનો છે, બધું ફટાફટ બધું ઇન્સ્ટન્ટનો જમાનો છે, એને કારણે આ પારંપરિક ચિકિત્સા પદ્ધતિ છે થોડી પાછળ પડતી ગઈ. પણ મને એવું લાગે છે કે કોરોનામાંથી આપણે ઘણું બધું શીખ્યા છીએ, એટલે અને આ દિશામાં જે પ્રયત્નો ચાલી રહ્યા છે તો ફરીથી પારંપરિક ચિકિત્સા પદ્ધતિ, પારંપરિક ઔષધિઓ આપણા જીવનનો એક ભાગ, સક્રિય હિસ્સો બનશે એવું મને લાગી રહ્યું છે. જી બિલકુલ અજયભાઈ, આપણે આપણી ચર્ચા ચાલુ જ રાખીશું. દર્શક મિત્રો, સમય થયો છે એક બ્રેકનો. પોપટ જાણીને પ્રીત કરી હતી ભલા મણા, અને તું તો હુડલો નીકળો. તારી બોલી મને મેઠી લાગે, ઉડના તારી બોલી મને બહુ પ્યારી લાગે. હા તારા દરવાજે નોબતો વાગે, ઓહો વાગે બાતીજી અલબેલા, તારું ડેરું ગગનમાં ગાજે બાતીજી અલબેલા. મનસ્યા શબ્દ લાગે, ધ્યાન ધણીને આગે, હે તંબુરો વાગે, ઓ તંતર વાગે. सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली. रंगोली है ये रंगोली, सुरमई गीतों की है ये रंगोली. रंगोली है ये रंगोली, सातों सुरों की है ये रंगोली. रंगोली. सबसे पहले अपने सेट टॉप बॉक्स के रिमोट से मेन्यू दबाएं, उसके बाद इंस्टॉलेशन में जाएं, फिर स्क्रीन पर दिख रहे टीपी लिस्ट को सेलेक्ट करें और फिर फ्रीक्वेंसी 11090 मेगाहर्ट्ज, सिंबल रेट 29500, पोलैरिटी V सेव करके सेव का बटन दबाएं. इसके बाद स्क्रीन पर दिखाई गई सभी फ्रीक्वेंसी और सिंबल रेट को आप इसी प्रकार से सेव करें और फिर सर्च करें. ध्यान रखें कि आपको अपनी डिश को नहीं हिलाना है. तो लीजिए, अब आपका डीडी फ्री डिश का सेट टॉप बॉक्स तैयार है आपको पहले से भी ज्यादा चैनल्स के मजे देने के लिए, और वो भी बिना किसी मासिक शुल्क के. દર્શક મિત્રો, બ્રેક બાદ આપનું સ્વાગત છે. અજયભાઈ, જે રીતે આજે ગ્લોબલ આયુષ ઇન્વેસ્ટમેન્ટ અને ઇનોવેશન સમિટનું જે આજે ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે, આપણે GCTMની વાત કરીએ તો GCTM કઈ રીતે ભારતમાં અને વૈશ્વિક સ્તરે ઉપયોગી છે? GCTMમાં છે ને હર્બલ સિસ્ટમ પર ભાર મૂકવામાં આવે છે, ટ્રેડિશનલ હર્બલ સિસ્ટમ પર. એને કારણે આપણે આયુર્વેદિકથી ઘણા બધા લોકો પરિચિત છે, જે યુનાની પદ્ધતિ છે એનાથી પણ ઘણા બધા લોકો પરિચિત છે, પણ હર્બલ સિસ્ટમથી આપણે હજુ પરિચિત નથી, કારણ કે આપણા માટે એ થોડું પ્રમાણમાં નવી છે. તો GCTM ખાતે જામનગરમાં આ બધા જ સંશોધનો થવાના છે કે માનવજાત પર એની હર્બલ સિસ્ટમની કેવી અસર થાય, અથવા તો એને વધારે અસરકારક બનાવવા માટે આપણે શું કરવું જોઈએ. તો આ બધી સંશોધનો આ સેન્ટરમાં થશે, અને એનો પછી જે આગળનો ભાગ છે, એક્સટેન્શન જે છે, એ આજે આયુષ સમિટનું જે ઉદ્ઘાટન છે એમાં છે. કારણ કે એ જે સંશોધનોના આધારે આપણે જે કે ચિકિત્સા પદ્ધતિ શરૂ કરવા માગીએ છીએ, તો એના માટે આપણે ઔષધ પણ જોઈશે. તો એ ઔષધ કોણ પૂરા પાડશે? જ્યાં સુધી આપણી પાસે આ પ્રકારના ઉત્પાદકો નહીં હોય, ખેડૂતો નહીં હોય, રોકાણકારો નહીં હોય, તો આજે આપણે જે સંશોધનો કરીએ જામનગરમાં, ધારો કે GCTM તો આપણે શરૂ કરી દીધું, પણ એનાથી શું થશે? એના માટે તમારે આ બધું કરવું પડશે. અને મને એવું લાગે છે કે આયુષ સમિટનો હેતુ પણ એ જ છે
કે જામનગર GCTM અને આયુષ સમિટમાં જે કંઈ ચર્ચા થાય એ બંનેનું સંકલન કરીને એમાંથી આગળ કઈ રીતે વધીએ, આપણે આ ક્ષેત્રમાં કઈ રીતે નવું રોકાણ આવે, એક ઉદ્યોગ તરીકે કઈ રીતે લાભ મળે, અને સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે રોજગારીનું સર્જન કઈ રીતે થઈ શકે, કારણ કે બેરોજગારી પણ મોટી સમસ્યાઓ છે ને આ જે બધા ઉદ્યોગો છે એ મોટા પાયે રોજગારી આધારિત છે. આ બધા ઉદ્યોગો મોટા પાયે રોજગારી ઉત્પન્ન કરી શકે એવી સ્થિતિમાં છે, કારણ કે જે ફેક્ટરીઓ અથવા તો ખેતરમાં જે કામ કરવાનું છે એના માટે માનવ શ્રમની વધારે જરૂર પડે છે. તમે બધી જ વસ્તુઓ માત્ર ફેક્ટરીમાં અથવા મશીનથી બનાવી ના શકો. ખેડૂતો જ્યાં સુધી ઔષધિ ખેતરમાં ઉત્પાદન કરે તો એના માટે તમે એની લણણી માટે તમે મશીન લાવી શકો, પણ એનું જે વાવેતર કરવાનું હોય છે અથવા તો એને અમુક રીતે જ તમારે આજે પણ તમે જુઓ કે ચાના બગીચામાં અથવા તો કોફી એસ્ટેટમાં જે ચા પ્લગિંગ કરવામાં આવે છે, ચા તોડવામાં આવે છે, એના માટે મશીન નથી. એ તો માત્ર માણસ જ એ વસ્તુ કરી શકે. તો ઔષધિઓનું પણ એવું જ છે. મને એવું લાગે છે કે આ બધાને કારણે આપણે ત્યાં ગુજરાતમાં રોજગારી પર બી એની બહુ મોટી અસર થશે. ગુજરાતના યુવાનોને એક નવી દિશા મળશે, નવું ભણવાનું મળશે અને નવી રોજગારી મળશે. તો આ બધા ઉપરાંત વડાપ્રધાન જે ઈચ્છે છે કે રોકાણ આવવાથી ઉદ્યોગ માત્ર ભણતર એટલે એવું નથી કે માત્ર ભણીને તમારે સ્ટીરિયોટાઇપ નોકરી કરવી, પણ એમાં એ લોકોનામાં ઉદ્યોગ સાહસિકતા વિકસે. તો એ આ બધાનો સરવાળો એટલે મને એવું લાગે છે કે GCTM અને આજની આયુષ સમિટ છે. બિલકુલ. આ જે સમિટ છે એમાં બે જ મહત્ત્વના મુદ્દાની આપણે વાત કરીએ તો ઇન્વેસ્ટમેન્ટ અને ઇનોવેશન, આ બે મહત્ત્વના મુદ્દાના અંદર છે. તમે રોજગારીની વાત કરી તો આનાથી રોજગારીને લઈને કેટલું મહત્ત્વ છે આજની આ સમિટ અને કોને કેટલો ફાયદો? ઇનોવેશન ને ઇન્વેસ્ટમેન્ટ એટલે ટૂંકમાં ઇનોવેશન જેટલું કરીશું એટલું ઇન્વેસ્ટમેન્ટ આપણી પાસે આવશે ને ઇન્વેસ્ટમેન્ટ આવશે તો એના આધારે આપણે રોજગારીનું સર્જન કરી શકીશું. એટલે મને એવું લાગે છે કે આ જે સમિટ જેનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે એનો સૌથી મોટો ફાયદો ગુજરાતના યુવાનોને થવાનો છે. એ લોકોનામાં રોજગારી ઉપરાંત પણ જે ઉદ્યોગ સાહસિકતા આવશે એને કારણે એમનામાં એક આત્મવિશ્વાસ આવશે. અને ઉપરાંત એવું નથી કે માત્ર ગુજરાતમાંથી જ મૂડીરોકાણ એમને મળશે, વૈશ્વિક સ્તરેથી પણ મૂડીરોકાણ મળી શકે એમ છે. એટલે ફોરેન કેપિટલનો પણ આપણે ત્યાં ઇન્ફ્લો વધશે ને એકંદરે આપણે જે આર્થિક વિકાસની ગતિ છેલ્લા 2 વર્ષમાં કોરોનાના કારણે જે મંદ પડી હતી એને પણ આપણે વેગ આપી શકીશું. બિલકુલ. એટલે સંશોધન, વિકાસ, સ્ટાર્ટઅપ અને કલ્યાણ ઉદ્યોગને એક ઉત્તેજન આપશે. બિલકુલ. જ્યારે આપણે પારંપરિક દવાઓની વાત કરી રહ્યા છીએ તો પારંપરિક દવાઓમાં આધુનિકીકરણ, તેને આપ કઈ રીતે જોવો છો? અત્યારે મેં પહેલાં પણ કીધું એમ કે ઇન્સ્ટન્ટનો જમાનો છે. એટલે ધારો કે તમે આજના યુવાનોને અથવા તો બીજા લોકોને કોઈક ઔષધિના મૂળિયા અથવા તો ચૂરણ કે એવું કંઈક આપો ને તે લોકો લગભગ સ્વીકારવાનો પ્રયત્ન નહીં કરે. એ લોકો માનસિક રીતે એનો થોડાક એ કરતા હોય. પણ કોરોના દરમિયાન જે એમને અનુભવ થયા તો એનું તમે ફોર્મ બદલો. જે ચૂરણ છે અથવા તો મૂળિયા છે એને તમે ટેબ્લેટ ફોર્મમાં લાવો, કેપ્સ્યુલ ફોર્મમાં લાવો, સિરપના ફોર્મમાં લાવો. તો આ સ્વરૂપ બદલવાથી પણ એનું એક્સેપ્શન્સ એટલે કે એની જે સ્વીકાર્યતા છે એ વધશે. તો આ ઇનોવેશન શું છે? ઇનોવેશન આ જ વસ્તુ છે કે તમારી જે પારંપરિક ઔષધિઓ છે એને તમે આધુનિક સ્વરૂપ આપીને બજારમાં મૂકો તો જેથી કરીને વધારે વધારે એનો બજારમાં સ્વીકાર થાય અને એ માટે તમારે પછી રોકાણ કરવું પડે. એના માટે ઓટોમેટિક રોકાણ કરો એટલે સ્વાભાવિક છે કે એમાં રોજગારી બી આવવાની છે. તો આ બધાનો સરવાળો આ ઇનોવેશનને ઇન્વેસ્ટમેન્ટ દ્વારા થવાનો છે. બિલકુલ. અજયભાઈ, તો આજનો જે યુવાન છે તે કઈ રીતે પ્રધાનમંત્રીના આ પ્રવાસને જોઈ રહ્યા છે? આપણે ખેડૂતોની વાત કરીએ, મહિલાઓની વાત કરીએ, જે રીતે પ્રધાનમંત્રીનો ગુજરાતના પ્રવાસ છે કઈ રીતે જોઈ રહ્યા છે? મને એવું લાગે છે કે આજનો યુવાન વડાપ્રધાનના પ્રવાસને અથવા તો અત્યારે જે આયુષ સમિટનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે એને એમાં પોતે શું ભૂમિકા ભજવી શકે અથવા તો વડાપ્રધાન તરફથી શું પ્રેરણા મળે છે એ જાણવા બહુ ઉત્સુક હશે. ને મને ચોક્કસ એવો વિશ્વાસ છે કે એમને પ્રેરણા મળશે અને ઘણા બધા યુવાનો એની સાથે જોડાશે. બિલકુલ. આજના કાર્યક્રમની આપણે વાત કરીએ તો આદિજાતિ વિકાસ સંમેલનમાં પણ તેઓ જોડાવાના છે. તેને લઈને શું કહેવું છે? તે બધા વિકાસ કાર્યોને લઈને આપનું શું કહેવું છે? આદિજાતિ એટલે આદિવાસી પટ્ટામાં આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ કદાચ આપણે એને ચૂંટણીલક્ષી કહી શકીએ, પરંતુ ત્યાં જે 22,000 કરોડના વિકાસ કામનું લોકાર્પણ છે તેને કારણે પણ આજે આપણે રોજગારીની વાત કરી તો આર્થિક રીતે ત્યાં પણ રોજગારીનું સર્જન થવાનું છે, એ વિસ્તારનો વિકાસ થવાનો છે. અને સૌથી મહત્ત્વની વાત કે
જે પછાત વિસ્તાર ગણાય છે ત્યાં પણ ડેવલપમેન્ટ થશે. જી બિલકુલ. સાથે સાથે આપણે જે વાત કરી કે દાહોદમાં પણ 22,000 કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ થવાનું છે. સ્માર્ટ સિટી દાહોદને કેટલું વિકાસનો બૂસ્ટર ડોઝ મળશે? દાહોદ આમ જોવા જાવ તો 3 રાજ્યોના એન્ટ્રી પોઈન્ટ પર છે, એટલે દાહોદ પર ઘણા બધાની નજર હોય એ સ્વાભાવિક છે. અને જે રીતે ત્યાં રોકાણ કરવામાં આવી રહ્યું છે એ જોતાં દાહોદ અને એની આજુબાજુના વિસ્તારને સ્માર્ટ સિટીથી લોકોની સુખાકારીમાં વધારો થશે. લોકોના લોજિસ્ટિકથી માંડીને તમામ પ્રકારે આરોગ્ય, શિક્ષણ બધાથી પણ એમને ફાયદો થશે. અને આપણે પહેલાં જે વાત કરીએ કે ત્યાં ઝાયડસની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો આરોગ્યની રીતે પણ ત્યાં ફાયદો થવાનો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગ્લોબલ આયુષ ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ઇનોવેશન સમિટનું ઉદ્ઘાટન કરવા માટે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના ગાંધીનગરના મહાત્મા મંદિરમાં વૈશ્વિક આયુષ રોકાણ અને નવાચાર શિખર સંમેલનનું ઉદ્ઘાટન કરવાના છે. આપ જોઈ રહ્યા છો, ગ્લોબલ આયુષ ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ઇનોવેશન સમિટનું ઉદ્ઘાટન કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે. Ladies and gentlemen, let's welcome the dignitaries with a thunderous round of applause. Ministry of Ayush, Government of India welcomes you all to the inaugural session of Global Ayush Investment and Innovation 3-day Summit 2022, with the central theme being investment, innovation and entrepreneurship in Ayush for a healthy and promising future. We are indeed honored to have with us today Honorable Prime Minister of India, Shri Narendra Modi, to inaugurate this summit. His perseverance and efforts to make Ayush a leading global contributor to better health for all has enabled Ayush to flourish as a prosperous sector. We are indeed privileged to welcome today Honorable Prime Minister of the Republic of Mauritius, Shri Pravind Kumar Jagnnath, Dr. Tedros Adhanom Ghebreyesus, Director General WHO, Honorable Chief Minister of Gujarat, Shri Bhupendra Bhai Patel, Honorable Union Minister of Ayush, Shri Sarbanand Sonowal, Honorable Union Minister of Health and Family Welfare, Dr. Mansukh Mandaviya, and Shri Mahendra Bhai Munjapara, Honorable Union Minister of State, Ayush, Women and Child Development. A warm welcome to all the dignitaries on the dais, Honorable Ministers, Excellencies, members of the Mauritian delegation, officials of WHO, members of Parliament, members of Legislative Assembly, senior officials of Government of India and Gujarat, distinguished delegates and members of print and electronic media in the audience. A special word of welcome to the students of 750 Ayurveda colleges across the country who are watching the live telecast and webcast of this event. We take this opportunity to welcome our dignitaries with a shawl as a mark of respect and gratitude. We invite Honorable Minister Shri Sarbanandji Sonowal to present shawls to Honorable Prime Minister of Mauritius, Shri Pravind Kumar Jagnnath. Welcome, sir, and thank you. Director General WHO, Dr. Tedros Adhanom Ghebreyesus. And Honorable Prime Minister of host country India, Shri Narendra Modi ji. Thank you, sir. We request Honorable Minister Shri Sarbanandji to invite Honorable Prime Minister of India, Honorable Prime Minister of Mauritius, Director General WHO, and Honorable Chief Minister of Gujarat and other dignitaries to light the auspicious lamp to the rendition of an invocation to Lord Dhanvantari, the Lord of Ayurveda and incarnation of Lord Vishnu, to be presented by Amip and Ashita Prajapati for Rang events.
औषधीनां नमामि धन्वन्तरिं नमामि धन्वन्तरिं नमामि धन्वन्तरिं नमामि धन्वन्तरिम् Thank you, artists, for that soulful rendition of Dhanvantari Vandana. Honorable Prime Minister Shri Narendra Modi ji recognized the potential of Ayush and created an independent ministry, which has immensely strengthened India's resolve to popularize traditional methods of medicine and health in the country. We now invite Honorable Union Minister of Ayush and Ports, Shipping and Waterways, Shri Sarbanand Ji Sonowal, for his welcome address. Namaskar. Most respected Honorable Prime Minister of India, Shri Narendra Modi ji, Honorable Prime Minister of Mauritius, Shri Praveen Kumar Jagannath ji, Honorable Director General, WHO, Dr. Tedros Adhanom Ghebreyesus ji, Honorable Chief Minister of Gujarat, Shri Bhupendra Bhai Patel ji, Honorable Minister of Health and Family Welfare, Government of India, Dr. Mansukh Mandaviya ji, Honorable Minister of State of Ayush, Dr. Manjupara ji, respected Minister from the State of Gujarat, Honorable MPs, MLAs, invited ambassadors, high commissioners, diplomats of foreign embassies, renowned investor and industry representatives, officers from the Ministry of Ayush, Government of India, officers from the State of Gujarat, member of media, organizer, ladies and gentlemen. I am privileged to welcome you all at this Global Ayush Investment and Innovation Summit 2022, which is the largest event in the history of Ayush. I am fortunate to be a part of this historic event. At the outset, I extend my warm greetings and welcome you all to the inaugural function of Global Ayush Investment and Innovation Summit organized by Ministry of Ayush, Government of India, as a part of Azadi Ka Amrit Mahotsav, with the intention to encourage entrepreneurs, Ayurveda stakeholders towards business opportunity in this sector. There is wide scope of entrepreneurship and business development in Ayush system by virtue of its holistic approach towards health disease and cost effectiveness. We have an edge in dealing with health problem with primary prevention of disease by managing risk factors and determinants of health. It is our proud privilege to have preserved and encouraged healthcare delivery system approach which is flourishing within the country and across the globe due to tailor-made policies and programs of the Government of India under the visionary leadership of our Honorable Prime Minister Shri Narendra Modi ji. The ministry is witnessing an exponential growth in Ayush industry sector, which could visualize as an increase from $3 billion in 2024 to $18.1 billion now. In terms of quantity, we are exporting Hon'ble and Ayush product of quantity of 10.45 crore kgs to about 150 countries globally. Ministry has taken many initiatives in recent past in this regard. Ministry of Ayush and Ministry of Micro, Small and Medium Enterprises are developing entrepreneurship among Ayurveda and other traditional medicine professionals, which includes degree holders, drug manufacturers and cultivators. The Ministry of Ayush, in collaboration with the Ministry of Micro, Small and Medium Enterprises, has also developed the entrepreneurship development program to encourage young entrepreneurs to establish startup in Ayush in line with the Startup India initiative of Honorable Prime Minister. I am highly thankful and grateful to Honorable Prime Minister Shri Narendra Modi ji for
continuously promoting and propagating traditional medicine not only in India but also abroad. He has taken keen interest and has taken various initiatives that are promoted curative and rehabilitative aspect of traditional medicine reaches the masses at affordable cost. Due to Honorable Prime Minister's initiative, WHO Global Center for Traditional Medicine has come up to Jamnagar, Gujarat, India, which is a milestone in the history of Ayurveda, Yoga, Inani, Siddha, Soharikpa and homeopathy. I would like to inform this august gathering that Ayush system, especially Ayurveda, is recognized in other countries like Nepal, Sri Lanka, Malaysia, UAE, Bangladesh, Cuba, Colombia, Switzerland, South Africa, etc. The system is in active consideration in many of the Latin American countries and some of the European countries. This Global Ayush Investment and Innovation Summit is expected to develop awareness among stakeholders about the business opportunities, encouraging young entrepreneurs to use of modern technologies and modern innovation in business development in the sector and to highlight opportunities at global level. The deliberations in this summit are expected to educate the young entrepreneurs about the various possibilities of business development in Ayurveda sector. I express my most sincere gratitude to Honorable Prime Minister Shri Narendra Modi ji, Head of State Mauritius, Prime Minister Praveen Kumar Jagannath ji, and Honorable Director General WHO Dr. Tedros Adhanom Ghebreyesus ji, that they accepted our invitation on a short notice and graced this occasion. I am thankful to my colleague from central and state government. With these words, I thank once again all dignitaries, distinguished guests, Ayush industry representatives, delegates, entrepreneurs, media and students who have graced the occasion, and also to one and all by support of which this summit has taken the step for achieving its future development goal. With these few words, I again thank all of you present here today. Thank you. Jai Hind. Thank you, sir. Gujarat is honored to be home to a state-of-the-art, world's first WHO Global Center for Traditional Medicine in India, with its foundation stone laying ceremony performed just yesterday by Honorable Prime Minister of India at Jamnagar. Chief Minister Shri Bhupendra Bhai Patel is all committed to the development of Ayushman and Atmanirbhar Gujarat, to contribute to Honorable Prime Minister's supreme dream of Ayushman and Atmanirbhar Bharat. आमंत्रित करते हैं गुजरात राज्य के माननीय मुख्यमंत्री महोदय श्री भूपेंद्र भाई पटेल को आपके उद्बोधन के लिए। આયુષ ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ઇનોવેશન સમિટ 2022માં પધારેલા વિશ્વ નેતા વિઝનરી લીડર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મોરેશિયસના પ્રધાનમંત્રી શ્રી પ્રવીણ કુમાર જુગેનોથ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝર WHOના ડિરેક્ટર જનરલ ડૉક્ટર ટેડ્રોસ એધનોમ, કેન્દ્રીય મંત્રી શ્રી સબાનંદ સોનેવાલ, ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાજી, કેન્દ્રીય રાજ્યમંત્રી ડૉક્ટર મહેન્દ્ર મુજપરાજી તેમજ આ સમિટમાં સહયોગી થયેલ દેશ વિદેશના સૌ આમંત્રિત ભાઈઓ અને બહેનો, સૌને મારા નમસ્કાર. ગુજરાતની આ પુણ્યશાળી ભૂમિમાં આપ સૌનું સ્વાગત કરું છું. ભારતમાં પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિઓ પ્રાચીન કાળથી પ્રચલનમાં રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ હિન્દુસ્તાનની આ આગવી વિરાસતને વિશ્વ સમક્ષ ઉજાગર કરવાની મુહિમ ઉપાડી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોને કારણે જ યોગ પ્રાણાયામને દુનિયાભરમાં પ્રસિદ્ધિ મળી છે. યુનાઇટેડ નેશન સમક્ષ આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણીનો તેમનો પ્રસ્તાવ સૌથી વધુ દેશોએ
હર્ષભેર સ્વીકારી લીધો હતો. યોગ પ્રાણાયામ પછી ભારતની પ્રાચીન ઉપચાર પદ્ધતિઓને પણ વડાપ્રધાનશ્રીએ વૈશ્વિક ફલક ઉપર સુપેરે પ્રસ્તુત કરી છે, જેના પરિણામે જામનગર આયુર્વેદ યુનિવર્સિટીમાં WHOના ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનની સ્થાપના થઈ છે. આવનાર સમયમાં આ સેન્ટર ટ્રેડિશનલ મેડિસિન ક્ષેત્રે ગ્લોબલ નોલેજ એપિસેન્ટર બની રહેશે. સમગ્ર વિશ્વમાં પરંપરાગત દવાઓ માટેનું પ્રથમ અને એકમાત્ર ગ્લોબલ સેન્ટર ગુજરાતને મળ્યું છે. આ માટે ગુજરાતની 6.5 કરોડ જનતા વતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો અને વિશ્વ આરોગ્ય સંગઠનનો હું આભાર માનું છું. દુનિયાના અનેક દેશોમાં લોકોએ યોગ, પ્રાણાયામ, આયુર્વેદ પ્રેરિત સ્વસ્થ જીવનશૈલી સ્વીકારી છે. યોગ, આયુર્વેદ, હોમિયોપેથી, યુનાની, સિદ્ધિ જેવી ચિકિત્સા પદ્ધતિઓ લાઇફસ્ટાઇલ આધારિત છે. તે માત્ર માનવીના શરીરનો જ નહીં પણ તેના મનનો પણ વિચાર કરે છે. તે દર્દીની આસપાસના વાતાવરણ અને તેના કર્મોને પણ ધ્યાનમાં લઈને ઉપચાર કરે છે. ચિકિત્સાના આ હોલિસ્ટિક એપ્રોચ પ્રત્યે હવે દુનિયાભરના લોકોનું ધ્યાન ખેંચાયું છે. દુનિયાભરના લોકો ધીરે ધીરે વૈકલ્પિક સારવાર તરીકે પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓ અપનાવી રહ્યા છે. રોગનો ઉપચાર જ નહીં પણ રોગ થાય જ નહીં તેવી પ્રિવેન્ટિવ મેડિસિનની હિમાયત ભારતના પ્રાચીન શાસ્ત્રોમાં કરવામાં આવી છે. તાજેતરમાં જ કોરોના મહામારી દરમિયાન આવી પ્રિવેન્ટિવ મેડિસિન્સના મહત્વને આખી દુનિયાએ સ્વીકાર્યું છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવાથી લઈ ફેફસાના સંક્રમણના ઉપાય માટે લોકો આયુર્વેદિક ઉપચાર તરફ વળ્યા હતા. વૈશ્વિક મહામારી સામે લડવા માટે આયુર્વેદની અસરકારકતા પણ પુરવાર થઈ ગઈ. હવે સમય આવી ગયો છે કે રોગની ટ્રીટમેન્ટ કરતાં વધુ ભાર રોગના પ્રિવેન્શન પર મુકાય. પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓના બહોળા અનુભવ થકી ભારત આ દિશામાં સમગ્ર વિશ્વને નેતૃત્વ પૂરી પાડી શકે એમ છે. આપણે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે. આ આયુષ ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ઇનોવેશન સમિટમાં થનારું વિચાર મંથન વિશ્વભરના લોકોની હેલ્થ કેરનો અમૃતકાળ બનશે એમ હું સમજું છું અને ભારત આત્મનિર્ભર બનશે. ગુજરાતના લોકોમાં યોગ, પ્રાકૃતિક ઔષધો અને પરંપરાગત ચિકિત્સા પ્રત્યે આદર અને અભિરુચિ છે. ગુજરાત સદીઓથી તજજ્ઞ વૈદ્યોની ભૂમિ રહી છે. ગુજરાતના લોકો દુનિયાભરમાં પોતાની ઉદ્યોગ સાહિત્ય માટે જાણીતા છે. ફાર્માસ્યુટિકલ ક્ષેત્ર ગુજરાત દેશનું અગ્રગણ્ય રાજ્ય છે. ગુજરાતમાં ઉદ્યોગ પ્રોત્સાહક નીતિઓ, ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ, લોજિસ્ટિક ઇઝ, એક્સપોર્ટ પ્રિવેન્ડર્સ જેવા પાસાઓને કારણે ભારતને ટ્રેડિશનલ મેડિસિનનું હબ બનાવવામાં ગુજરાત મહત્વની ભૂમિકા ભજવશે. આયુષ ઇન્વેસ્ટમેન્ટ ઇનોવેશન સમિટ ભારતની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓના જ્ઞાનમાં સમગ્ર વિશ્વમાં પ્રસાર માટેનો સ્વર્ણિમ અવસર છે. વાસુદેવ કુટુંબકમના મૂલ્યમાં માનતી ભારતીય સંસ્કૃતિએ સમગ્ર વિશ્વનું કલ્યાણ થાવ અને એ વિશ્વમાં દરેક વ્યક્તિ નિરામય જીવન જીવે તેવી કામના કરી છે. પરંપરાગત ઔષધ વિદ્યાના વિકાસથી વિશ્વને રોગમુક્ત બનાવવાની દિશામાં આ સમિટ મહત્વની ભૂમિકા ભજવશે તેવો મને પૂરો વિશ્વાસ છે. ગુજરાતને આ સૌભાગ્ય પ્રાપ્ત કરાવવા બદલ હું માનનીય વડાપ્રધાનશ્રીનો ગુજરાતીઓ વતી હૃદયપૂર્વક આભાર માનું છું. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં બહુજન હિતાય બહુજન સુખાયનો આપણો પરંપરાગત મંત્ર આપણી પ્રાચીન ચિકિત્સા પદ્ધતિથી સાકાર કરવામાં સમિટ ઉપકારક બનશે તેવા વિશ્વાસ સાથે વિરમું છું. જય જય ગરવી ગુજરાત. ભારત માતા કી જય. વંદે માતરમ. ધન્યવાદ માનનીય મુખ્યમંત્રી શ્રી આપનો. Our vision is not health for some, it's not health for most, it's for all and it's for everyone, everywhere. A vision of Dr. Tedros Adhanom Ghebreyesus, Director General WHO, our guest of honor today. He advocates traditional medicine as the first port of call to treat many diseases for many millions of people around the world. His presence in this summit will certainly become and boost the confidence of all stakeholders of Ayush. We now invite Dr. Tedros
Director General WHO, for his enlightening address. હું મહાત્મા ગાંધીની આ ભૂમિમાં આવીને ખુશી છે. Thank you. I'm glad to be here in the state or in the country of Gandhi, the pride of not only India, but also the pride of the world. Thank you so much. Namaskar. Your Excellency Prime Minister Modi, Your Excellency Prime Minister Pravin Kumar Jagnauth, Your Excellency Chief Minister Pebundira Patel, Your Excellency Minister Sarbananda Sonowal, and my sister, Regional Director of the World Health Organization, Dr. Poonam Ketrapal Singh, Honorable Cabinet Ministers and Ministers of State, Excellencies, dear colleagues and friends. I'm happy to be here, and it's such a great honor to join you all today. His Excellency Prime Minister Modi tells us that the world is one family, and that the knowledge of health inherited by one society should benefit all people. This is the basis upon which we established the first and only WHO Global Center for Traditional Medicine in Jamnagar, Gujarat. As also you know, which the Prime Minister and I and Prime Minister of Mauritius had the honor of launching yesterday. For me, it's very historic, and I know in traditional medicine, it will be a game changer. The center is designed to be an engine of innovation to drive the agenda for evidence, data, and sustainability in traditional medicine. The new global center will connect with traditional medicine practitioners from all over the world and help standards for research and evidence-informed policies to improve health, as His Excellency Prime Minister Modi said yesterday. The new center will complement WHO's work on traditional medicine in headquarters, regional, and country offices. It will focus on evidence, data, sustainability, and innovation to support national policies and optimize the use of traditional medicine for health and well-being. I commend Prime Minister Modi and the Indian government for their commitment to harness the power of innovation in public health. I was able to witness the first hand yesterday with my visit to the All India Institute of Ayurveda in Delhi. I heard about holistic Ayurveda and Panchakarma treatment in the Ayurveda pediatric department, as well as holistic traditional recipes and therapeutic diets. It's easy to see the great potential traditional medicine has if it can be given attention globally. I also learned that the hospital data is managed with an integrated hospital management system, which is an encouraging sign of using technology to marry traditional medicine with modern methods.
traditional and modern side by side, the center being saving the patient. So it's patient-centered or person-centered. It's heartening to see the efforts of the Ayush Ministry to foster this spirit of collecting data for research in the traditional medicine community. India's public health leadership was already demonstrated by the launch of the WHO Collaborating Center on Health Innovations, which was launched on World Health Day 2022 at the Kalam Institute of Health Technology in Visakhapatnam. It's appropriate that nations who are rich in the knowledge, practice, and inheritance of traditional medicine investing in a nurturing environment to encourage research and the collection of high-quality evidence. The Ayush sector is also growing significantly by 17% per year since 2014. In fact, Ayush industry is projected to reach $23 billion by the end of this year. It's easy to see why this fast-moving industry, which spans so many areas, dietary, well-being, and pharmaceutical, just to name a few, is attracting an array of investment interests from entrepreneurs to tech companies and healthcare centers and large manufacturers. As I remarked yesterday, through the Ayush sector, India will go to the whole world, and the whole world will come to India. The history of traditional medicines usage in our modern society is profound, with medicines derived from natural and herbal products being used for the treatment of diabetes, hypertension, malaria, and many other maladies. Even aspirin is derived from natural sources. And yoga, for instance, has been associated with improvement in cardiovascular risk factors and may be helpful for the prevention of cardiovascular disease. The WHO M-Yoga application helps to connect the dots, the need for physical activity, the benefits of yoga, and the use of mobile app-based technology to make it more accessible to the public. I'm also aware that some scientists are looking at how traditional medicine may help bring new perspectives to modern science and can even lead to new scientific discoveries. More studies needed, including with clinical trials, to help bring the benefits of traditional and complementary medicine into wider use as appropriate in health systems. The inclusion of traditional medicine in the 11th revision of the International Classification of Diseases by WHO will help to establish reliable data on the use of traditional medicine. We're exploring innovative study designs and the use of artificial intelligence to document the impact of traditional medicine practices in cases when standard randomized trials are not possible or are difficult to undertake. For traditional medicine, innovation should also mean a process of adaptation and evolution. WHO places great value on strategies to promote health and prevent disease, something that traditional medical practices also emphasize. Traditional medicine could be considered as a complement to the services offered by people-centered health systems that balances curative services with rehabilitative and preventive care. We know that preventing disease not only leads to an improved quality of life for individuals, but is a cost saving to governments in the long run.
We need more attention, therefore, to our diets, our physical activity, as well as our mental and spiritual health. Strengthening the evidence base of traditional medicine should facilitate its use by communities to promote better health outcomes, economic benefits, and overall impact. I will leave you with 3 areas of focus going forward. First, long-term strategic investments along with government commitment are needed to support the innovation ecosystem for health in general and traditional medicine in particular. Second, for innovators, industry, and governments to develop traditional medicines in a sustainable, environmentally sensitive, and equitable manner. And third, when bringing traditional medicines to market, we must make sure that the communities that passed on this knowledge and nurtured these traditional products also benefit from their development, including by sharing the fruits of intellectual property. Let me once again congratulate His Excellency the Prime Minister Modi, for his leadership in prioritizing a relatively neglected area of healthcare. Thank you so much. Thank you so much for championing this important initiative, which I believe not only the center, but your championship will bring a significant change in the use of traditional medicine. And I also was very honored and happy to see Prime Minister Pravin Kumar has the same position, and I think you have a colleague who can work with you and take this challenge to the highest level possible. And we had a meeting, and I was so happy to see his commitment, and he has already done a lot in Ayush. And looking forward to next year, I'm happy to say that we have 2 birthdays coming up. WHO will turn 75, and India will be celebrating its 75th year of independence. Prime Minister Modi proposed that we jointly hold an annual international meeting on traditional medicine in Gujarat. So for traditional medicine, Gujarat will be a pilgrimage center, and that's what we see. To which I agreed. It's a very, very important idea. People who are working on this should meet on regular basis. And the first meeting will be next year, and it will be a great way to commemorate our anniversaries, 275s of India and WHO. But I believe next year will be the beginning, but it will be sustained, and that's what I believe. I will close my speech today with this thought. By working together to make the most of traditional knowledge from our communities, we can help to make the world a healthier, more sustainable, and fairer place. I thank you. Namaste. Thank you so much. Thank you. Thank you, sir, for that very enlightening address. India and Mauritius share close ties anchored in our common history, ancestry, culture, and language. This is reflected in the development partnership between the two countries. India is indeed happy to have jointly inaugurated and launched several projects in Mauritius. We are honored to invite Honorable Prime Minister of Mauritius, Shri Pravind Kumar Jugnauth, for his address.
Your Excellency Sri Narendra Modi ji, Prime Minister of the Republic of India, Your Excellency Dr. Tedros Adhanom Ghebreyesus, Director General of the World Health Organization, Your Excellency Sri Sarbadananda Sonowal, Honorable Union Minister of Ayush and Ports, Shipping and Waterways, Your Excellency Sri Bhupendrabhai Patel, Honorable Chief Minister of Gujarat, distinguished guests, ladies and gentlemen, Namaskar. It is my privilege and honor to participate in the inaugural session of the Ayush Investment and Innovation Summit. On this occasion, India is showcasing its official recognition of therapies originating from traditional medical systems by hosting the first ever WHO Global Center for Traditional Medicine. Traditional medicine has been an integral resource for health for centuries in communities around the world. And the use of traditional complementary or alternative medicine is especially widespread in settings where access to conventional medications is limited. The socio-cultural practice and biodiversity heritages of traditional medicine are invaluable resources to evolve inclusive, diverse, sustainable development. The World Health Organization estimates that 80% of the world population uses traditional medicine of various origins. The knowledge of traditional medicine, treatments, and practices must not only be respected, but must also be preserved and promoted. The initiation of this project by Sri Modi ji translates into reality his vision to offer to the world a new way of healing the suffering of people. For Sri Modi ji, the whole world is a family, Vasudeva Kutumbakam. Allow me also to congratulate the state of Gujarat and the government of Sri Bhupendrabhai Patel for the successful groundbreaking ceremony for setting up of the WHO Global Center for Traditional Medicine. The presence of the World Health Organization in Jamnagar confirms Gujarat's prominent place as a world leader in the practice of traditional medicine. This will certainly prove crucial to enhance further cooperation between India and the rest of the world in the field of Ayush, traditional medicine, and sustainable biomedicine. As Gujarat continues to be a powerful driver responsible for the economic development of India, making the country a pivotal world partner for investment in the medical field, the WHO World Center for Traditional Medicine will undoubtedly promote India's standing in the field of traditional medicine and highlight India's long-standing and valued expertise in the field of traditional, complementary, and integrative medicine. Allow me to put on record my appreciation for the cooperation and assistance extended by the Director General of the World Health Organization, Dr. Tedros Adhanom Ghebreyesus, in providing invaluable support and guidance, and in playing a pivotal role in sharing of expertise and best practices through policy dialogue for development of a resilient health system in Mauritius. Ladies and gentlemen, Mauritius and India
share the same ancestral values, and the practice of Ayush forms an integral part of Mauritian traditions. Moreover, in Mauritius, the practice of Ayush is popular and fully recognized as a good mix of science and tradition, and also as a form of alternative medicine. India's rich heritage of medical wisdom derived in the field of traditional medicine for ages deserves to be shared and given more light. In Mauritius, we have embraced similar medical philosophies, recognizing that traditional medicine do complement scientific medicine and represents a way of healthy living and treatment with established medical concepts on prevention of diseases and the promotion of good health. Indeed, in Mauritius, the practice of Ayurveda is rooted in our history. The practice is blossoming and growing more vibrant every day. Attendance at public Ayurveda clinics attract an average of 50,000 patients annually for a population of around 1.2 million. In addition, there are Ayurvedic clinics run by NGOs and the private sector. Mauritians attend Ayurvedic clinics for various ailments ranging from hair fall, chronic joint disorders, skin problems like psoriasis, digestive problems, obesity, non-communicable diseases, and even with complications like cardiovascular diseases, renal diseases, and cancer. Mauritius is one of the rare countries outside India where the practice of Ayurvedic medicines is governed by a legal framework, the Ayurveda and Other Traditional Medicine Act. Under this act, the practice of Ayurveda, homeopathy, and the Chinese system of medicine are recognized and regulated. I must also mention that as an illustration of the close cooperation between Mauritius and India in the medical field, an academic chair in Ayurveda was set up at the University of Mauritius in March 2018, following the signing of a Memorandum of Understanding with the Central Council for Research, Ayurvedic Sciences, and the Ministry of Ayush of India. Mauritius has also signed bilateral agreements with the Government of India aimed at developing Indian traditional medicine through research and development. Moreover, Mauritius has established an Ayurvedic committee since 2014, and which looks into the control of importation of Ayurvedic medicines and herbal products into the country. As testimony to our commitment to inculcate and promote the healthy way of living associated with the values of Ayush, Mauritius has been celebrating Ayurveda Day on Dhanteras Day every year since 2017. In a bid to promote Ayush, the recommendations submitted by the consultant made available to us by the Government of India are actually being examined, and it is proposed to set up a dedicated Ayush hospital in Mauritius, which is bound to become a center of excellence in the future. Mauritius is also very grateful for the donation of 10 tons of Ayurvedic medicine by the Government of India during the COVID-19 first lockdown in May 2020.
This was one of the many gestures of solidarity for which we are ever grateful to the Indian government and particularly to Shri Prime Minister Shri Narendra Modi ji. Ladies and gentlemen, India has been rightly hailed as the pharmacy of the world. In Mauritius, we are envisaging to establish a pharmaceutical and vaccine manufacturing industry in a bid to position the country as a pharmaceutical hub in Africa. The development of the pharmaceutical industry in Mauritius represents a fundamental component of the government's economic agenda to diversify into new sectors of activity, especially now, given the current COVID-19 crisis. I would invite you all to consider this particular project that will represent yet another important milestone in our close cooperation, especially in the pharmaceutical and biotechnology sector. I therefore look forward to fruitful networking between experts in the field of this investment and innovation summit for exploring potential avenues of collaboration for mutual benefits and interests. Moreover, I wish that the interactive themes that will be discussed during this summit on the integration of Ayurveda, yoga, traditional and integrative medicine will broaden the scope of Ayurveda practice in the region at large and Mauritius. Excellencies, ladies and gentlemen, to conclude, allow me to express my gratitude to Shri Narendra Modi ji, the Honorable Prime Minister of the Republic of India, His Excellency, Dr. Tedros Adhanom Ghebreyesus, Sri Sarbananda Sonowal, Honorable Minister of Ayush and Ports, Shipping and Waterways, and Sri Bhupendrabhai Patel, Honorable Chief Minister of Gujarat, for the exceptional platform being created through this Global Investment and Innovation Summit. I look forward to continued cooperation and exchanges for the benefit of the global community at large. Gujarat ni mari mulakat adbhut rahi. Gujarat nu prasidh bhojan ane umalka bharyo satkar manine mane ghono anand thayo. Thank you very much. Thank you, sir, for that very inspiring address. Thank you for those warm words of praise for the country and its leadership, for the state and its leadership. We now invite Honorable Prime Minister, sir, for the digital launch of Ayush Export Promotion Council, AEPC, by pressing the button on the remote control. Under the visionary leadership of Honorable Prime Minister Shri Narendra Modi, the Ministry of Ayush has set up an Export Promotion Council in collaboration with the Ministry of Commerce and Industries and FICCI. पारंपरिक और आधुनिक इलाज की साझा ताकत को मजबूत करना होगा। आयुष और मॉडर्न हेल्थ केयर का एक साथ एक बराबर विकास होगा, तभी बेहतर स्वास्थ्य समाधान हम तैयार कर पाएंगे। Owing to our Prime Minister Shri Narendra Modi's efforts and focused approach, the market size for Ayush streams, including Ayurveda, Yoga and Naturopathy, Unani, Siddha, Sovarigpa and Homeopathy, has crossed over $18.2 billion, growing at 17% every year. The Ayush Excel will add to this growth by facilitating ease of doing business and reducing compliance burden for Indian exporters. It will facilitate the promotion, publicity and exports of India's Ayush for global good
and establish worldwide recognition of Ayush streams as system of medicine. Ayush Excel shall also monitor the observance of international standards and regulations by exporters and will bring India's traditional medicinal sciences to the world in their full glory. We also take this opportunity for the digital launch of ICT initiatives of Ministry of Ayush as part of Digital India. We once again request Honorable Prime Minister, sir, to do the honors by pressing the button on the remote control. The IT initiatives being launched today are Ayush Information Hub, Ayush Next, Ayusoft, and Ayush GIS. We now bring to you a short film on the prospects of the initiatives being launched today. Guided by the vision of Honorable Prime Minister Narendra Modi, the Ministry of Ayush is fully committed to digitize Ayush sector for the benefit of people. Realizing the accelerated research and economic activity in the sector, a range of digital platforms are developed to support professionals and public. These platforms will guarantee better interaction, accessibility, and convenience to the public and user communities for availing Ayush services. The Ayush Information Hub offers authentic information under various categories such as education policy, drug policy, schemes, events, new trends and developments in the sector. Ayush Next is an interactive platform developed primarily for students and scholars to fulfill their professional needs such as mentorship and counseling. This platform facilitates student interaction with diverse user communities, including academic experts and industry representatives. Ayusoft is developed with a vision to convert classical Ayurvedic texts into comprehensive and authentic IT-based knowledge repository. In this phase, Ayurvignana, an Ayurvedic encyclopedia, and Shabdanidhi, a glossary of Ayurvedic terminology, have been made available for Ayurveda fraternity. Ayush GIS has been developed for mapping of facilities under categories such as health facilities, colleges, doctors, students. The key objective is to provide easy access to basic information such as location and contact along with navigation details. It is a matter of great pride that these platforms have been launched by the Honorable Prime Minister. It is also an occasion for release of Professor Ayushman comic book. We invite Honorable Prime Minister, sir, to release this book and other dignitaries to join him. The comic book, conceived by the National Medicinal Plants Board with Professor Ayushman as the central character to make children aware of the importance of natural medicinal plants, good health practices, and home remedies. In continuation, NMPB has brought out a new series of the comic Professor Ayushman Fights COVID-19 to create awareness about uses of medicinal plants in prevention and management of pandemics like COVID-19. Thank you, sir. And it is now time for international exchange of MOUs. In the august presence of Honorable Prime Minister, sir, and other dignitaries, we first invite Dr. Anupam Srivastav, Director, Rashtriya Ayurved Vidyapith, and Dr. George Louis Berra, Director, Ayurveda Prerna Health Foundation, Argentina, for an MOU in the field of the establishment of an academic collaboration in Ayurveda. We next invite for a tripartite MOU between All India Institute of Ayurveda, Federal University of Rio de Janeiro, Brazil, and Brazilian Academic Consortium for Integrated Health, Brazil. For establishment of academic collaboration in Ayurveda, we invite Professor Tanuja Manoj Nesari, Director AIIA, Professor Ricardo
Chair Capsin, and Nina Claudia Barbosa da Silva, Associate Professor, UFRJ, Brazil. We next invite Professor Tanuja Manoj Nesri, Director AIIA, and Dr. Shehroz Khan, Scientist, KITE, for an MOU between All Indian Institute of Ayurveda, Ministry of Ayush, and University Health Network, Toronto, Canada. We next invite Dr. Sandra Gonzalez Diaz, Director International Relations from UANL, Mexico, and Professor Rabi Narayan Acharya, Director, Central Council for Research in Ayurvedic Science, CCRAS, for an MOU for the establishment of the Ayurveda Chair. For an institute-to-institute MOU between Philippine Institute of Traditional and Alternative Healthcare, Philippines, and NIA Jaipur, an autonomous body under the Ministry of Ayush, on cooperation in the field of Ayurveda and other traditional system of medicine, we invite Dr. Sanjeev Sharma, Director and Vice Chancellor in charge, deemed to be University NIA Jaipur, and Dr. Annabelle de Guzman, Director of General, Philippines. It is now time for awards. Honorable Prime Minister Shri Narendra Modi, in one of his Man Ki Baat address, a monthly series of his address to the nation based on his reflections and observations on various issues through radio and television, highlighted the emerging trends in recent years in rise and success of several startups and enterprises in the Ayush sector. Today is an opportunity to felicitate Ayush Startups Challenge winners in 3 categories. We first invite on the dais Dr. Aswati P. of Ayur Foods and her team members to receive the award in the category of Food Innovations in Ayush Sector. We congratulate Dr. Aswati and her team members, Dr. Arvind S. and Dr. Dipin Sai Babu. We next invite on the dais Kajal Srivastava of Nadi Pulse Prognostics and Private Limited to receive the award in the category of Ayush IT Solutions. We congratulate Kajal ji and her team members, Bimal Nair, Nishit Agarwal, Jaideep Singh, Jeevan Bhai Sondarwa, Sarika, Suresh, Dr. Neelam Thakur, and Mohammad Yusuf. We next invite on the dais Dr. Priya Gokhale of Jayavant Rao Sawant College of Engineering and Kesh Ayurved to receive the award in the category of Ayush Bioinstrumentations. We congratulate Priya ji and her team members, Dr. Rajendra Kanphade, Dr. Harish Patankar, Dr. Anuja Gokhale, Halima Sheikh, Jyoti Satpute, and Dr. Hambade. Thank you, sir. Thank you, dignitaries. Honorable Prime Minister of India, Shri Narendra Bhai Modi, is one of the most popular and revered visionary leaders in the world. He has always emphasized that India, having the highest demographic dividend and rich traditional knowledge in the world, can scale new heights of success if the youth of the country are healthy, happy, skilled, and equipped with technology, while remaining deep-rooted in their traditional knowledge, customs, practices, and values. We are indeed honored to invite Honorable Prime Minister of India, Shri Narendra Modi ji, the architect of New India, for his address with a thunderous round of applause. Thank you. Thank you. Namaste. કેમ છો? मॉरिशस के प्रधानमंत्री आदरणीय प्रवीण जगन्नाथ जी,
डब्ल्यूएचओ के डायरेक्टर जनरल डॉक्टर टेड्रोस, गुजरात के ऊर्जावान मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल, केंद्रीय मंत्रिमंडल के मेरे सहयोगी सर्बानंद सोनोवाल जी, मनसुख मांडविया जी, महेंद्र भाई मुजपरा जी, देश विदेश से आए सभी डिप्लोमेट्स, साइंटिस्ट, एंटरप्रेन्योर्स और एक्सपर्ट्स, देवियों और सज्जनों, ग्लोबल आयुष इन्वेस्टमेंट इनोवेशन समिट में मैं आप सभी का बहुत बहुत स्वागत करता हूं। हमने अक्सर देखा है कि अलग अलग सेक्टर्स में निवेश के लिए इन्वेस्टमेंट समिट होती रही है और गुजरात ने तो विशेष रूप से एक बहुत ही व्यापक रूप में इस परंपरा को आगे बढ़ाया है। लेकिन ये पहली बार हो रहा है जब आयुष सेक्टर के लिए इस तरह की इन्वेस्टमेंट समिट हो रही है। साथियों, ऐसी इन्वेस्टमेंट समिट का विचार मुझे उस समय आया था जब कोरोना की वजह से पूरी दुनिया में हड़कंप मचा हुआ था। हम सभी देख रहे थे कि उस दौरान किस तरह आयुर्वेदिक दवाइयां, आयुष काढ़ा और ऐसी अनेक प्रोडक्ट्स इम्यूनिटी बढ़ाने में लोगों की मदद कर रहे थे। और उसका परिणाम, जब ये कोरोना कालखंड था, तब भारत में से हल्दी का एक्सपोर्ट अनेक गुना बढ़ गया था। यानी ये इसका सबूत है। इसी दौर में हमने देखा कि जो मॉडर्न फार्मा कंपनियां हैं, वैक्सीन मैन्युफैक्चरर्स हैं, उन्हें उचित समय पर निवेश मिलने पर उन्होंने कितना बड़ा कमाल करके दिखाया। कौन कल्पना कर सकता था कि इतनी जल्दी हम कोरोना की वैक्सीन विकसित कर पाएंगे, मेड इन इंडिया। इनोवेशन और इन्वेस्टमेंट किसी भी क्षेत्र का सामर्थ्य कई गुना बढ़ा देता है। अब समय आ गया है कि आयुष क्षेत्र में भी इन्वेस्टमेंट को ज्यादा से ज्यादा बढ़ाए जाए। आज का ये अवसर, ये समिट, इसकी एक शानदार शुरुआत है। साथियों, आयुष के क्षेत्र में इन्वेस्टमेंट और इनोवेशन की संभावनाएं असीमित है। आयुष दवाओं, सप्लीमेंट्स और कॉस्मेटिक्स के उत्पादन में हम पहले ही अभूतपूर्व तेजी देख रहे हैं। आपको जानकर के आनंद होगा, 2014 से पहले जहां आयुष सेक्टर में $3 बिलियन से भी कम का काम था, 14 से पहले $3 बिलियन से भी कम, आज ये बढ़कर
18 बिलियन डॉलर को भी पार कर गया है। जिस प्रकार पूरी दुनिया में आयुष प्रोडक्ट्स की मांग बढ़ रही है, उससे ये ग्रोथ आने वाले वर्षों में और ज्यादा बढ़ेगी। नेशनल सप्लीमेंट्स हो, मेडिसिन्स का सप्लाई चेन मैनेजमेंट हो, आयुष आधारित डायग्नोस्टिक टूल्स हो या फिर टेलीमेडिसिन, हर तरफ इन्वेस्टमेंट और इनोवेशन की नई संभावनाएं हैं। साथियों, आयुष मंत्रालय ने ट्रेडिशनल मेडिसिन क्षेत्र में स्टार्टअप कल्चर को प्रोत्साहन देने के लिए कई बड़े कदम उठाए हैं। कुछ दिन पहले ही ऑल इंडिया इंस्टीट्यूट ऑफ आयुर्वेद के द्वारा विकसित की गई एक इंक्यूबेशन सेंटर का उद्घाटन किया गया है, जो स्टार्टअप चैलेंज आयोजित किया गया है। उसमें भी जिस प्रकार का उत्साह युवाओं में देखने को मिला है, वो बहुत ही एनकरेजिंग है। और आप सब मेरे नौजवान साथी तो ज्यादा जानते हैं कि एक प्रकार से भारत का स्टार्टअप का एक स्वर्णिम युग शुरू हो चुका है। एक प्रकार से भारत में आज यूनिकॉर्न्स का दौर है। साल 2022 में ही, यानी 2022 को अभी 4 महीने पूरे नहीं हुए हैं, साल 2022 में ही अब तक भारत के 14 स्टार्टअप्स यूनिकॉर्न क्लब में जुड़ चुके हैं। मुझे पूरा विश्वास है कि बहुत ही जल्द आयुष के हमारे स्टार्टअप से भी यूनिकॉर्न उभर कर सामने आएगा। साथियों, भारत में हर्बल प्लांट्स का खजाना है और हिमालय तो इसी के लिए जाना चाहता है। एक तरह से ये हमारा ग्रीन गोल्ड है। हमारे यहां कहा भी जाता है, अमंत्रम अक्षरम नास्ति, नास्ति मूलम अनौषधम। यानी कोई अक्षर ऐसा नहीं है जिससे कोई मंत्र न शुरू होता हो, कोई ऐसी जड़ नहीं है, जड़ी बूटी नहीं है जिससे कोई औषधि न बनती हो। इसी प्राकृतिक संपदा को मानवता के हित में उपयोग करने के लिए हमारी सरकार हर्बल और मेडिसिनल प्लांट्स के उत्पादन को निरंतर प्रोत्साहित कर रही है। साथियों, हर्ब्स और मेडिसिनल प्लांट का उत्पादन किसानों की आय और आजीविका बढ़ाने का अच्छा साधन हो सकता है। इसमें एम्प्लॉयमेंट जनरेशन का भी बहुत स्कोप है। लेकिन हमने ये देखा है कि ऐसे प्लांट्स और प्रोडक्ट्स का मार्केट बहुत लिमिटेड होता है, स्पेशलाइज होता है। बहुत जरूरी है कि मेडिसिनल प्लांट्स की पैदावार से जुड़े किसानों को आसानी से मार्केट से जुड़ने की सहूलियत मिले। इसके लिए सरकार आयुष ई मार्केट प्लेस के आधुनिकीकरण और उसके विस्तार पर भी बहुत तेजी से काम कर रही है। इस पोर्टल के जरिए हर्ब्स और मेडिसिनल प्लांट की पैदावार से जुड़े किसानों को
उन कंपनियों से जोड़ा जाएगा जो आयुष प्रोडक्ट्स बनाती हैं। साथियों, आयुष प्रोडक्ट्स के निर्यात को प्रमोट करने के लिए भी बीते सालों में अभूतपूर्व प्रयास हुए हैं। दूसरे देशों के साथ आयुष औषधियों की परस्पर मान्यता पर बल दिया गया है। इसके लिए हमने बीते सालों में अलग अलग देशों के साथ 50 से अधिक एमओयू किए हैं। हमारे आयुष एक्सपर्ट्स ब्यूरो ऑफ इंडियन स्टैंडर्ड्स के साथ मिलकर आईएसओ स्टैंडर्ड्स विकसित कर रहे हैं। इससे आयुष के लिए 150 देशों से भी अधिक देशों में एक विशाल एक्सपोर्ट मार्केट खुलेगा। इसी तरह एफएसएसआई ने भी पिछले ही हफ्ते अपने रेगुलेशंस में आयुष आहार नाम की एक नई कैटेगरी घोषित की है। इससे हर्बल न्यूट्रिशनल सप्लीमेंट्स के उत्पादों को बहुत सुविधा मिलेगी। मैं आपको एक और जानकारी देना चाहता हूं। भारत एक स्पेशल आयुष मार्ग भी बनाने जा रहा है, जिसकी एक ग्लोबल पहचान बनेगी। भारत में बने उच्चतम गुणवत्ता के आयुष प्रोडक्ट्स पर यह मार्क लगाया जाएगा। ये आयुष मार्क आधुनिक टेक्नोलॉजी के प्रावधानों से युक्त होगा। इससे विश्व भर के लोगों को क्वालिटी आयुष प्रोडक्ट्स का भरोसा मिलेगा। हाल में बने आयुष एक्सपोर्ट प्रमोशन काउंसिल से भी निर्यात को प्रोत्साहन मिलेगा और विदेशी बाजार खोजने में मदद मिलेगी। साथियों, आज एक और घोषणा मैं आपके बीच कर रहा हूं। देश भर में आयुर प्रोडक्ट्स के प्रचार प्रसार के लिए रिसर्च और मैन्युफैक्चरिंग को बढ़ावा देने के लिए हमारी सरकार आयुष पार्क का नेटवर्क विकसित करेगी। ये आयुष पार्क देश में आयुष मैन्युफैक्चरिंग को नई दिशा देगा। साथियों, हम देख रहे हैं कि मेडिकल टूरिज्म, आज भारत मेडिकल टूरिज्म के लिए दुनिया के कई देशों के लिए एक बहुत ही आकर्षक डेस्टिनेशन बना है। उस बात को ध्यान में रखते हुए मेडिकल टूरिज्म के इस सेक्टर में जहां इन्वेस्टमेंट की बहुत संभावना है, हमने देखा है कि किस तरह केरल के टूरिज्म को बढ़ाने में ट्रेडिशनल मेडिसिन ने मदद की। ये सामर्थ्य पूरे भारत में है, भारत के हर कोने में है। हील इन इंडिया इस दशक का बहुत बड़ा ब्रांड बन सकता है। आयुर्वेद, यूनानी, सिद्धा आदि विद्याओं पर आधारित वेलनेस सेंटर्स बहुत प्रचलित हो सकते हैं। देश में तेजी से विकसित हो रहा आधुनिक कनेक्टिविटी इंफ्रास्ट्रक्चर इसको और अधिक मदद करेगा। जो विदेशी नागरिक, जैसा मैंने कहा कि आज हेल्थ टूरिज्म के लिए भारत एक आकर्षक डेस्टिनेशन बन रहा है, तो जो विदेशी नागरिक भारत में आकर आयुष चिकित्सा का लाभ लेना चाहते हैं,
उनके लिए सरकार एक और पहल कर रही है। शीघ्र ही भारत एक विशेष आयुष वीजा कैटेगरी शुरू करने जा रही है। इससे लोगों को आयुष चिकित्सा के लिए भारत आने जाने में सहूलियत होगी। साथियों, जब हम आयुर्वेद की बात कर रहे हैं तो मैं आज आपको एक बड़ी अहम जानकारी देना चाहता हूं। मैं अपने एक मित्र और केनिया के पूर्व राष्ट्रपति राइला ओडिंगो जी के और उनकी बेटी रोजमेरी का भी जिक्र करना चाहता हूं। रोजमेरी, आर यू हियर? यस, शी इज देयर। रोजमेरी, वेलकम टू गुजरात। रोजमेरी की घटना बड़ी रोचक है, मैं जरूर आपको कहना चाहूंगा। कुछ दिन पहले उनके पिताजी मेरे बहुत अच्छे मित्र हैं। वो मुझे ओडिंगा जी दिल्ली मिलने आए थे। रविवार का दिन था और तो हम भी काफी देर बैठने का तय करके, क्योंकि कई लंबे अरसे के बाद हम दोनों मिले थे। तो उन्होंने मुझे रोजमेरी की जिंदगी में जो बड़ी मुसीबत आई, बड़ी अनेक प्रकार से वो बहुत भावुक हो गए थे और रोजमेरी की जिंदगी की मुसीबत का बड़ा जिक्र करते हुए उन्होंने मुझे कहा कि रोजमेरी की आंख में कुछ तकलीफ हुई थी और उसकी एक सर्जरी हुई थी। शायद उसको ट्यूमर का प्रॉब्लम था ब्रेन में और उसकी सर्जरी हुई थी। और उस सर्जरी में रोजमेरी ने अपनी आंखें खो दी। वो देख नहीं पाती थी। आप कल्पना कर सकते हो, जिंदगी के इस पड़ाव में आंखें चली जाए, इंसान हताश हो जाएगा, निराश हो जाएगा। और एक पिता के नाते मेरे मित्र ओडिंगा जी ने पूरी दुनिया को छान मारा। वो केनिया के बहुत बड़े वरिष्ठ नेता थे, उनके लिए विश्व में पहुंचना कोई कठिन काम नहीं था। विश्व का कोई बड़ा देश ऐसा नहीं होगा जहां रोजमेरी का उपचार न हुआ हो। लेकिन रोजमेरी की आंखों में रोशनी वापिस नहीं आई। आखिरकार उन्हें सफलता भारत में मिली और वो भी आयुर्वेद उपचार के बाद। आयुर्वेद का उपचार किया गया और रोजमेरी की रोशनी वापस आ गई। वो आज देख रही हैं, जब उसने पहली बार अपने बच्चों को फिर से देखा तो मुझे ओडिंगा जी बता रहे थे, वो पल उसकी जिंदगी की स्वर्णिम पल थी। मुझे खुशी है कि रोजमेरी भी आज इस समिट में हिस्सा ले रही है। उनकी बहन भी आई है। उसकी बहन तो ट्रेडिशनल मेडिसिन में ही अब तो पढ़ा रही है और कल शायद वो अपने एक्सपीरियंस भी आपके साथ शेयर करने वाली है। साथियों, 21वीं सदी का भारत दुनिया को अपने अनुभवों, अपने ज्ञान, अपनी जानकारी साझा करते हुए आगे बढ़ना चाहता है। हमारी विरासत पूरी मानवता के लिए विरासत की तरह है। हम वसुधैव कुटुंबकम वाले लोग हैं। हम दुनिया का दर्द कम करने के लिए कृत संकल्प लोग हैं। सर्वे संतु निरामया, यही तो हमारा जीवन मंत्र है। हमारा आयुर्वेद हजारों वर्षों की परंपरा,
हजारों वर्षों की तपस्या का प्रतीक है। और हम तो रामायण से जो सुनते आए हैं, लक्ष्मण जी बेहोश हो गए तो हनुमान जी हिमालय लौट आए और वहां से जड़ी बूटी लेके गए। आत्मनिर्भर भारत तब भी था। आयुर्वेद की समृद्धि के पीछे एक मुख्य कारण उसका ओपन सोर्स मॉडल रहा है। आज डिजिटल वर्ल्ड में ओपन सोर्स की बड़ी चर्चा होती है और कुछ लोग ये मानते हैं ये इन्हीं की खोज है। उन्हें मालूम नहीं है इस मिट्टी में हजारों साल से इस ओपन सोर्स की परंपरा रही है और आयुर्वेद पूरी तरह उस ओपन सोर्स परंपरा से ही विकसित हुआ है। जिस युग में जिसको लगा, जिसने पाया, जोड़ता गया। यानी एक प्रकार से आयुर्वेद विकास की मूवमेंट हजारों साल से चल रही है। नई नई चीजें जुड़ती गई हैं, बंधन नहीं है। नए विचारों को उसमें स्वागत होता है। समय के साथ अलग अलग विद्वानों के अनुभव, उनके अध्ययन ने आयुर्वेद को और मजबूत किया। आज के समय में भी हमें अपने पूर्वजों से सीख लेते हुए इसी इंटेलेक्चुअल ओपननेस की भावना से काम करना होगा। ट्रेडिशनल मेडिसिन से जुड़े ज्ञान का विकास और विस्तार तभी संभव है जब उनको साइंटिफिक स्पिरिट में देखेंगे, उन्हें देश काल परिस्थिति के अनुसार ढालेंगे। साथियों, कल ही जामनगर में WHO ग्लोबल सेंटर फॉर ट्रेडिशनल मेडिसिन का उद्घाटन हुआ है। यानी गुजरात की धरती पर जामनगर में विश्व का ट्रेडिशनल मेडिसिन का केंद्र बनना, ये हर हिंदुस्तानी के लिए, हर गुजराती के लिए गर्व का विषय है। और आज हम पहली आयुष इनोवेशन और इन्वेस्टमेंट समिट में हिस्सा ले रहे हैं। ये एक शुभ शुरुआत है। ये एक ऐसा समय है जब भारत अपनी आजादी के 75 वर्ष का पर्व, आजादी का अमृत महोत्सव मना रहा है। मुझे पूरा भरोसा है कि अगले 25 साल का हमारा अमृतकाल दुनिया के कोने कोने में ट्रेडिशनल मेडिसिन का स्वर्णिम काल होगा। आज एक तरह से विश्व भर में ट्रेडिशनल मेडिसिन के नए युग का आरंभ हुआ है। मुझे विश्वास है आज की ग्लोबल आयुष इन्वेस्टमेंट एंड इनोवेशन समिट आयुष के क्षेत्र में निवेश, व्यापार और इनोवेशन के नए रास्ते खोलेगी। आज जो विदेश के मेहमान आए हैं और जो पहली बार भारत के भी अन्य हिस्सों से लोग आए हैं, उनसे मैं जरूर आग्रह करूंगा, इस महात्मा मंदिर में एक दांडी कुटीर है। महात्मा गांधी परंपरागत चिकित्सा के प्रणेता रहे हैं। मैं चाहूंगा कि समय निकालकर आप जरूर दांडी कुटीर की मुलाकात लीजिए। आजादी के इस अमृतकाल में महात्मा गांधी को निकट से जानने का प्रयास कीजिए। एक अवसर आयुर्वेद के साथ साथ भी आप जाने मत दीजिए। आज मैं एक और खुशी की खबर देना चाहता हूं। WHO के हमारे डायरेक्टर जनरल टेड्रस
मेरे बहुत अच्छे मित्र रहे हैं और जब भी मिलते थे एक बात अवश्य कहते थे कि देखिए मोदी जी, मैं जो कुछ भी हूं ना, मुझे बचपन से पढ़ाया था भारत के टीचर्स मेरे यहां थे, उन्होंने पढ़ाया था। मेरे जीवन के महत्वपूर्ण पड़ाव पर भारतीय टीचर्स का बहुत बड़ा रोल रहा है और मुझे बहुत बड़ा गर्व है भारत से जुड़ने में। आज जब सुबह मुझे मिले तो उन्होंने कहा, देखो भाई, मैं तो अब पक्का गुजराती हो गया हूं। तो उन्होंने मुझे कहा कि अब मेरा नाम गुजराती रख लो। अभी मंच पे मुझे याद करा रहे थे कि भाई मेरा नाम तय किया कि नहीं किया। तो मैं आज महात्मा गांधी की इस पवित्र भूमि पर मेरे इस परम मित्र को गुजराती के नाते तुलसी भाई तुलसी वो पौधा है जो वर्तमान पीढ़ी तो भूल रही है, लेकिन पीढ़ी दर पीढ़ी भारत के अंदर हर घर के सामने वो पौधा लगाना, उसकी पूजा करनी, उसकी परंपरा रही है। तुलसी वो पौधा है जो भारत की आध्यात्मिक विरासत का एक अहम हिस्सा है और इसलिए जब आयुर्वेद का समिट हो रहा है, और आपको जानकर के खुशी होगी कि दिवाली के बाद हमारे देश में उस तुलसी की शादी का बड़ा समारोह होता है। यानी आयुर्वेद से जुड़ी हुई है तुलसी। और जब गुजराती है तो बिना भाई के बात नहीं चलती है। और इसलिए आपका जो गुजरात के प्रति लगाव बना है, हर बार कुछ न कुछ गुजराती बोलने का आपका प्रयास रहा है, आपको जिन गुरुजनों ने शिक्षा दी है उनके प्रति आप लगातार श्रद्धा भाव व्यक्त करते रहे हैं। इस महात्मा मंदिर की पवित्र धरती से मुझे आपको तुलसी भाई कह करके पुकारने में विशेष आनंद हो रहा है। मैं फिर एक बार आप दोनों महानुभाव इस महत्वपूर्ण समारोह में हमारे बीच आए, मैं आपका बहुत बहुत आभार व्यक्त करता हूं। बहुत बहुत धन्यवाद। नया पर्व है, नई है ऊर्जा, नए संकल्प हैं, नए हैं प्राण। जो कहते हैं वो करने का मादा रखते हैं। ऐसे साहस, संकल्प और समर्पण के पर्याय माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी का बहुत बहुत धन्यवाद करते हैं। He is all determined, dedicated and committed to make India a Vishwa Guru, the global teacher. And on that very positive note, we express our gratitude to Honorable Prime Minister of Republic of Mauritius, Shri Pravin Kumar Jagnnath ji, Director General WHO, Dr. Tedros Ghebreyesus, Honorable Chief Minister of Gujarat, Shri Bhupendra Bhai Patel, and all other dignitaries on the dais, distinguished guests, delegates, and members of the media and print for making this session memorable with their presence. With that, we conclude this inaugural session. Do take good care of yourself. And this is your compeer, Hina Saxena, signing off. Namaskar.